હરે કૃષ્ણ. અવાજ આવે છે ને મારો? જી હા પ્રભુજી. આજે આપણે સ્વાગત છે તમારા બધાનું ભક્તિ શાસ્ત્રી બેચ નંબર 2 મોડ્યુલ 3 15મું ચેપ્ટર આજે આપણે સ્ટાર્ટ કરીશું. અને એક જે એક્સરસાઇઝ છે એ આપણે કદાચ પ્રભુ આવે તો પછી જોઈન કરે પછી આપણે કરીશું, અધરવાઇઝ આઈ કેન સ્ટાર્ટ. નો પ્રોબ્લેમ. તો સ્વાગત છે તમારા બધાનું. વિશાલ પ્રભુ, અમરીશ પ્રભુ, હિરણમયી કેશવી માતાજી, જિજ્ઞાસા પિત્રોડા માતાજી, જ્યોતિ વડગામ માતાજી, કૃપાલી લાડવા માતાજી, માનસી માતાજી અને મિત્રવિંદ સુમુખા માતાજી. આ કોણ? તમારું શું નામ હતું? ભૂલી ગયો, ઓરિજિનલ નામ બોલો. મિત્રવિંદા એટલે મોના માતાજી, નૈના માતાજી, નૈના ઠક્કર. પ્રભુજી હા, મિત્રવિંદા સુમુખી દેવી દાસી. ઓરિજિનલ નામ શું હતું પેલા? કર્મી નામ. નીના રાવલ, પંડ્યા દીપ્તિના મમ્મી. અચ્છા અચ્છા, ઓકે. રમેશ પ્રભુ, નૈના ઠક્કર માતાજી. ચાલો, સરસ. તો સ્વાગત છે તમારા બધાનું. આજે વિલ સ્ટાર્ટ વિથ 15 ચેપ્ટર. સો પહેલા આપણે શ્રી શ્રી રાધા ગોવિંદ ઇસ્કોન મેંગલુરુ ખુલાઈ એમના બ્લેસિંગ્સ લઈશું. અને જે કોર્સ સતત આપણા નામાનિષ્ઠ પ્રભુના પ્રયાસ અને આપણને સ્પિરિચ્યુઅલી એમ્પાવર કરવા માટે સતત પ્રેરણા આપતા રહી છે. ભક્તિ શાસ્ત્રી કમ્પ્લીટ કરો અને હવે તો ભક્તિ વૈભવ માટે બી ઇન્સ્પાયર કરી રહ્યા છે. બીજી બધી લેંગ્વેજમાં ઓલરેડી ચાલુ થઈ ગયું છે. સો ઓલરેડી એક મીટિંગ થઈ ગઈ હતી ધર્મેશ પ્રભુ જોડે. સો કેટલાનું થઈ ગયું છે અને જલ્દી જલ્દી આપણે પતાવીએ તો ગુજરાતીમાં બી ચાલુ કરશે ભક્તિ વૈભવ બી. એવું પ્રભુનો તો પ્લાન છે. જોઈએ હવે આપણે કેટલા સક્સેસફુલ થઈએ એમાં. તો આપણે એટલે બ્લેસિંગ્સ અને આપણી ગુરુ પરંપરા એમના બી બ્લેસિંગ્સની ખરેખર જરૂર છે. સો દેટ આપણે સ્ટેડી આપણે સ્પિરિચ્યુઅલ જર્નીની અંદર રહી શકીએ અને આપણે સતત પ્રેરણા આપતા રહી અને બ્લેસિંગ્સ આપતા રહીએ. સ્ટાર્ટ વિથ મંગલાચરણ. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટં સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्ण चैतन्यदेवं श्रीराधा सगण ललिता श्री विशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. कोटि वैष्णव श्रीला प्रभुपाद की जय. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनि नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशधारिणे. जयो श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद. हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे. હરે કૃષ્ણ. સો આપણે અત્યાર સુધી શું શીખ્યા? આવે છે. હરે કૃષ્ણ. આપણે કર્મયોગ શીખ્યા અને ભક્તિ યોગ બી શીખી લીધું, બરાબર. હવે આપણે જ્ઞાન યોગનું મોડ્યુલ 3 ભગવદ ગીતાના છેલ્લા 6 ચેપ્ટરો ચાલી રહ્યા છે. એની અંદર આપણે 13મું અને 14મું ચેપ્ટર, બરાબર. 13મું અને 14મું ચેપ્ટર જે આપણે પ્રકૃતિ પુરુષ અને ભૌતિક શું નામ હતું? ચેતના. ચેતના. નેચર, એન્જોયર અને કોન્શિયસનેસ, બરાબર. પ્રકૃતિ પુરુષ અને ચેતના. એમાં અર્જુનના 6 ક્વેશ્ચન અને એના આન્સર ભગવાને આપ્યા. પછી આપણે 14મું ચેપ્ટર જોયું હતું. 14મું ચેપ્ટર છે પ્રકૃતિના 3 ગુણો બેઝિકલી, બરાબર, કે જેનાથી આપણે ઇન્ફ્લુઅન્સમાં જે બદ્ધ આપણે જે કહે ને કન્ડિશન સોલ. તો કન્ડિશન સોલ બીકોઝ ઓફ આપણે ઈચ્છા કરી હતી, ડિઝાયર કરી હતી. આજે 15મા ચેપ્ટરમાં બેઝિકલી એ જ આવશે. આપણે અહીંયા આવું કેમ પડ્યું? વોટ ઇઝ ધ રીઝન?
તો મેઇન વસ્તુ ડિઝાયર શું? એન્જોયર, કંટ્રોલર, બરાબર. તો એના માટે એટલે પછી ભગવાને પ્રોવિઝન કરી આપ્યું આપણા માટે, ભૌતિક જગત બનાવ્યું. અને સો ધ મેઇન રૂટ કોઝ ઇઝ અવર ડિઝાયર ટુ એન્જોય. અને અહીંયા આવી ગયા પછી આપણે સોલ હતો ઓરિજિનલી આપણે સચ્ચિત આનંદ પરમાત્મા જેવી ક્વોલિટી હતી આપણી, પરંતુ અહીંયા આવી ગયા અને ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવ્યા એટલે આપણે કન્ડિશન થઈ ગયા. એટલે આપણે ઓરિજિનલ એ આપણી એન્ટિટી ભૂલી ગયા અને આપણે જે પછી 84 લાખ યોની અને અગેન જે આપણે કેવી રીતે જમ્પિંગ કરી રહ્યા છે આપણે બધી ડિફરન્ટ પ્લાનેટ્સમાં, ડિફરન્ટ બોડીમાં. સો ધેટ ઇઝ બીકોઝ ઓફ પ્રકૃતિના 3 ગુણો. અને આ 15મું ચેપ્ટર એના ઉપર જ છે બેઝિકલી. અને એની અંદર જે આપણે જો બહાર આવવું હોય તો શું કરવું જોઈએ એના માટે નોલેજ. આ જે બધા ચેપ્ટરો છે બેઝિકલી નોલેજ, કે આપણે શું છે, આપણી ઓરિજિનલ આઈડેન્ટિટી શું, આપણો નેચર શું હતું અને આપણે ક્યાં છે અને આપણે ક્યાં જવું જોઈએ, ક્યાં એના માટેની પ્રોસેસ, એ બધા ચેપ્ટરો આ લાસ્ટ જે ભગવદ ગીતાના આ જે ચેપ્ટરો છે, બરાબર. તો 15મા ચેપ્ટર એટલે લેસન 2 કહેવાય બેઝિકલી મોડ્યુલ 3 નું. લેસન 1 આપણે જોયું, લેસન 1 કમ્બાઇન ઓફ 13 and 14 ચેપ્ટર જોયું, બરાબર. અને આ જે લેસન 2 છે તો આ આપણા લેસન પ્લાન આની અંદર શું આવે તો રીકેપ જે આપણે જોયું, બરાબર, ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ ઓફ ધ પ્રીવિયસ ડિસ્કશન, જે કનેક્શન બંનેના 13, 14 અને 15 નું. તો પ્રીવિયસ ચેપ્ટર ની અંદર આપણે જે જોયું 14.27 અને 14.26 બ્રહ્મણો હિ પ્રતિષ્ઠાહમ, બરાબર. એ જે શ્લોક હતો યાદ છે કોઈને? રિવાઇઝ કરી દઈએ. વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોક છે કે 14.27 બ્રાહ્મણો હિ પ્રતિષ્ઠાહમ અમૃતસ્ય અવ્યયસ્ય શાશ્વતસ્ય ધર્મસ્ય સુખ સ્વૈ શાંતિ એકાંતિસ્ય. કે ભગવાન એ બેઝ છે. શું છે એનો અનુવાદ એ છે કે હું જ નિર્વિશેષ બ્રહ્મનો આશ્રય છું, બ્રહ્મણો હિ પ્રતિષ્ઠા, બરાબર. જે અમર્ત્ય, જે નાશ નથી થતો, અને અવિનાશી તથા સનાતન છે, અને અંતિમ સુખની સ્વાભાવિક સ્થિતિ છે. અને એના આગળનો જે શ્લોક છે હતો એનું સોલ્યુશન શું આપણે મતલબ એ આવું તો મામ ભક્તિઓ, આપણે આ જે એન્ટેંગલમેન્ટ માંથી બહાર આવવું હોય તો ધ ઓનલી સોલ્યુશન ઇઝ ભક્તિ યોગ, બરાબર. મામ ચ યો વ્યાભિચારેણ ભક્તિ યોગેન સેવતે સગુણાન સમતિત્ય એતાન બ્રહ્મ ભૂયાય કલ્પતે. જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચળ ભક્તિમાં પરોવાયેલો રહે છે તે તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને ઓળંગી જાય છે. આપણે જે 3 મોડ્સને ટ્રાન્સિડેન્ટ કરવું છે, ઓળંગવું હોય, શુદ્ધ સત્વ ગુણમાં આવવું હોય તો એક જ રસ્તો છે આપણે ભક્તિ યોગ. એના માટે આપણે શીલા પ્રભુપાદે જે નેક્ટર ઓફ ડિવોશન રૂપ ગોસ્વામીએ જે પ્રોસેસ કીધી હતી સાધના ભક્તિ, બરાબર. એમાં સાધના ભક્તિમાં જે 64 અંગ, એની અંદર વન ઓફ ધ અંગ જે પાંચ અંગ જે વેરી ઇમ્પોર્ટન્ટ, એમાં જે એક ઇમ્પોર્ટન્ટ જે છે ધામમાં જવું જોઈએ. એના માટે આપણે નામનિષ્ઠાસ પ્રભુએ વૃંદાવન યાત્રાની એરેન્જમેન્ટ પણ કરી છે. સો હોપ તમે લોકો જવા કોશિશ કરજો. જે ખરેખર નથી ગયા એમણે તો ખાસ જવું જોઈએ. અને ઇટ્સ રિયલી વેરી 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 ગુડ. હવે તો પહેલી યાત્રા જે અમારી વૃંદાવન યાત્રા, સેકન્ડ યાત્રા થયેલી હતી ત્યારે અમે ગયેલા હતા 5 દિવસની. ઇટ વોઝ વન્ડરફુલ એક્સપિરિયન્સ. સો ખરેખર જવું જોઈએ બધા, બરાબર. અને જેને દીક્ષા લેવાની છે અને જો ત્યાં થાય દીક્ષા તો વેરી ફોર્ચ્યુનેટ કહેવાય, બરાબર. વૃંદાવન ધામમાં તમારી દીક્ષા થાય તો આ રીતે આપણે રીકેપ જોયું. પછી આ એક જે આ એક્સરસાઇઝ છે ને વૈદિક પર્સનાલિટી ઇન્ડેક્સ, જે 14મું ચેપ્ટર જે આપણે જોયું ને, આપણે જે 3 મોડ્સ ઓફ મટીરિયલ નેચર, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને આપણને ખબર છે આપણે થ્રુ આઉટ 24 અવર્સ આપણે કોઈ ના કોઈ એક મોડ ની અંદર પ્રોમિડન્ટ મતલબ ડોમિનેટ કરતા હોય. જેમ કે સવારના ટાઈમમાં સત્વગુણ પ્રભાવી હોય, જેમ જેમ પછી આપણે દિવસ ઉગતો જાય એમ પછી રજોગુણ ની અંદર આપણી જેમ જેમ રાત થાય તમોગુણ. એટલે એ રીતે અને 3 ગુણો વચ્ચે ઓલવેઝ ફાઇટ થયા કરતી હોય છે. તો એ જે એક્સરસાઇઝ છે એમાં અમુક 80 ક્વેશ્ચન્સ છે, એના આપણે જવાબ આપવાના છે. એટલે ઇન્સ્ટન્ટ જવાબ, વધારે નહીં વિચારવાનું. જેવો સવાલ આપણી સામે આવે ને તરત જવાબ આવે, એના પછી
કેવી રીતે માર્ક આપવાના એ બી તમને ગાઈડલાઈન કહીશ. હું જોઉં છું પ્રભુ આવે તો ઠીક છે, તો પછી આપણે લઈશું. તો એક એનાથી આપણને એ આપણે 80 સવાલના આપણે જવાબ આપીશું અને એના જે એની દરેક ક્વેશ્ચનની સામે સ્કોર હોય 0 થી લઈને 7 સુધી, બરાબર. એકદમ અસંમત થી માંડીને એ હું પછી એ સ્લાઇડમાં આવે એટલે તમને બતાવું. અને એકદમ એગ્રીડ, તો એકદમ ડિસએગ્રી, ન્યુટ્રલ અને એગ્રી, એ રીતે ટોટલ 7 ડિફરન્ટ કેટેગરીમાં માર્કિંગ આવ્યા છે. દરેક ક્વેશ્ચનને જેવું કે 0 પણ હોઈ શકે, 7 બી આવે, એટલે એ પ્રમાણે તમારે માર્કિંગ આપીને ટોટલ બધાના માર્ક કાઉન્ટ કરીને પછી એનું કેલ્ક્યુલેશન છે. તો આપણને ખબર પડે કે આપણે કયા મોડની અંદર છે, સત્વ ગુણમાં છે, રજોગુણમાં છે કે તમો ગુણમાં છે. તો એના માટેની એક એક્સરસાઇઝ છે વેદિક પર્સનાલિટી ઇન્ડેક્સ કરીને. લાઈક આપણે થોડા રફ આઈડિયા આવે કે ભાઈ આપણે ખરેખર એમ આપણને તો આઈડિયા છે જ કે આપણે પહેલા કયો મોડમાં રહેતા હતા, ધીરે ધીરે ઇમ્પ્રુવમેન્ટ. પણ આપણે પેલું કે ને કન્ટિન્યુઅસ મોનિટર આપણે કરવું જોઈએ. તો આપણે અમુક ક્વેશ્ચન્સ ના જવાબ આપણે ઇન્સ્ટન્ટ તરત આપણે એ જે ક્વેશ્ચન્સ કયા છે એ બી આવશે ત્યારે ઓપન કરીશું એ વર્ડ ફાઇલ, ત્યારે તમને વધારે આઈડિયા આવશે, બરાબર. તો એ એક એક્સરસાઇઝ છે અને પછી આપણે શરૂ કરીશું 15મું ચેપ્ટર નું ઓવરવ્યુ લઈશું, બરાબર. એટલે અથવા તો સ્ટાર્ટ કરવા કોશિશ કરીશું. આ જે વૈદિક પીપીઆઈ જે ટેસ્ટ છે એ બેઝિકલી 13મા અને 14મા ચેપ્ટર નું એઝ અ પાર્ટ છે અને 15મું પછી આપણે એક બે એપિસોડમાં કમ્પ્લીટ કરવા કોશિશ કરીશું. આપણે અત્યારે તો હું આ 15મા ચેપ્ટર નું આપણે સ્ટાર્ટ કરીએ જ્યાં સુધી જો પ્રભુ આવે, અથવા જોતા રહેજો પ્રભુ આવે તો આપણે પછી એમને પછી એ કરીને કરીશું આપણે. ઓકે, અને ઓપન બુકના ક્વેશ્ચન શેર કરવાના છે એ. સો આપણે અત્યાર સુધી આ રિવિઝન એટલે અમે આજે એ વાત કરીએ છે, બરાબર, કે એક્સપ્લેન ધ એન્ટેંગલમેન્ટ ઓફ ધ એન્ટિટી 13મા ચેપ્ટરમાં 14મા ચેપ્ટરમાં દેખાય છે ને? હા, આપણે 3 મોડ અને એમાંથી આપણે આન્સિડન્ટ એટલે કે એને ઓળંગવા હોય તો આપણે જે પ્રોસેસ જોઈ. પછી આઈડેન્ટિફાઈ ધ વેઝ બી પર્સનલી ઇન્ફ્લુઅન્સ બાય ધ મોડ ઓફ ધ પેશન, આપણે કયા કયા રસ્તાઓ એના પછી આપણે એ પણ આપણે જોયા 14મા ચેપ્ટરમાં. અને લિસ્ટેડ ધ પ્રેક્ટિકલ વેઝ અને ડિસ્કસ ધ સ્ટેટમેન્ટ ઓફ આપણે 14મા ચેપ્ટરમાં જોયું પ્રભુપાદનું પણ કોટેશન જે હતું એ. આ જે છે પર્સનાલિટી, આ જે ટેસ્ટ મેં કીધું ને તમને વૈદિક પર્સનાલિટી ઇન્ડેક્સ ટેસ્ટ છે. એમાં ધ પર્પઝ ઓફ ધ ટેસ્ટ એટલે મેં કીધું આપણે કયા મોડમાં છે, ઓનેસ્ટલી આપણે સવાલના જવાબ આપવાના. બહુ વધારે વિચારવાનું નહીં કે આ જવાબ આમાં શું આ આપું, કે જે ઇન્સ્ટન્ટ તમારું ઇમિડિયેટલી તમને જે પેલું અંતરાત્મા કહે ને કે ના આ જ છે, તો એ તરત ટીક કરી દેવાનું. અને એ પ્રમાણે જે માર્કિંગ છે અહીંયા આગળ જો એક એટલે મતલબ વેરી સ્ટ્રોંગલી ડિસએગ્રી, મતલબ હું બિલકુલ એગ્રી નથી એ બાબતમાં. પછી 2 હોય તો સ્ટ્રોંગલી એગ્રી એટલે સ્ટ્રોંગલી, અને 3 એટલે સમવોટ ડિસએગ્રી, બરાબર. એટલે મતલબ આ નેગેટિવ સાઈડમાં છે, એટલે ડિસએગ્રી, પછી થોડુંક ઓછું ડિસએગ્રી અને લિટલ ડિસએગ્રી, અને 4 એટલે ન્યુટ્રલ. વચ્ચેનું જે પોઈન્ટ છે 4, ધેટ ઇઝ કોલ્ડ 0, એટલે વી કેન સે ન્યુટ્રલ પોઈન્ટ. એના રેટિંગ છે 4. પછી સમવોટ એગ્રી તો 5, સ્ટ્રોંગલી એગ્રી તો 6 અને વેરી સ્ટ્રોંગલી એગ્રી તો 7. તો આ રીતે આપણે 1 થી 7માં આ રીતે માર્કિંગ આપવાના છે. અને એ આપણે હમણાં હોલ્ડ રાખીએ, પછી પ્રભુ જો હોય તો કરીશું, તો પછી હું લઈ લઈશ જો લેટ આવે તો પ્રભુ. પછી આપણે આવે આજે લેસન નંબર 2 જે છે બનિયન ટ્રી અને પુરુષોત્તમ યોગ. આપણને ખબર છે 15મા ચેપ્ટર નું નામ શું છે? પુરુષોત્તમ યોગ. ઓકે, ગુજરાતીમાં બી છે ને પુરુષોત્તમ યોગ. એ પછી આપણા 3 લેસન રહેશે, 16મું, 17મું અને 18મું ચેપ્ટર. તો આપણે ભગવદ ગીતા ચેપ્ટર નંબર 15. તો 15મું ચેપ્ટર અને 14મું એનું કનેક્શન શું છે, મેઇન ઇમ્પોર્ટન્ટ એ શીખવું છે કે આપણને આ ચેપ્ટર ની અંદર એ છે કે કૃષ્ણ શું આમાં આની અંદર ડિસ્ક્રાઇબ કરે છે કે પ્રોસેસ ઓફ બ્રેકિંગ ધ એટેચમેન્ટ. એટલે આપણે જે ભૌતિક જગતની અંદર આવ્યા, 3 મોડના ઇફેક્ટ ની અંદર આપણે બંધાઈ ગયા અને આપણે જે બોડી ડિફરન્ટ લેવી પડે છે કર્મોના સિદ્ધાંત પ્રમાણે. તો એની અંદર જે આપણે જો આપણે ડિટેચ થવું હોય, બરાબર, અને મટીરિયલ જગત છોડીને આપણે આધ્યાત્મિક જગતમાં જવું હોય તો એના માટેની પ્રોસેસ શું, અને એ કહે છે, બરાબર. એના માટે અહીંયા એ જ કીધું કે હી કમ્પેર્સ ધ વર્લ્ડ એટલે સંસાર એન્ડ ધ બનિયન-ટ્રી. એટલે આને એનાલોજી એક બનિયન-ટ્રી એટલે કે વડનું ઝાડ, વડ એટલે બનિયન-ટ્રી.
તો એના જોડે એ કર્યું છે અને કઈ કઈ રીતે આખું એની ડાળી શું છે, એના પર્ણ શું છે, એની ફ્રૂટ શું છે, એ બધું આખું આપણા ભૌતિક જગત જોડે આખું એનાલોજી એક્સપ્લેન બહુ સરસ રીતે આ ચેપ્ટરમાં કરી છે, બરાબર. અને એને આપણે કેવી રીતે અસંગ સત્રીણ એટલે મતલબ ડિટેચમેન્ટ થી આપણે એને કટ કરવાનું છે. સો વન્સ વી કટ, આવા કોઈ બી વસ્તુને કટ કરવું હોય તો આપણે સેકન્ડ ચેપ્ટરમાં બી આપણે કીધું કે હાયર ટેસ્ટ ભૌતિક જગતમાંથી આપણે એ કટ કરવું હોય તો આપણે એટેચમેન્ટ ટુવર્ડ્સ કૃષ્ણ વધારવું જોઈએ, બરાબર. અને એટેચમેન્ટ કરવા માટે આપણી સાધના સ્ટ્રોંગ હોવી જોઈએ. હરે કૃષ્ણ મહામંત્ર ચેન્ટિંગ રેગ્યુલર સવારે ઉઠીને આપણે જે પછી 11 કરતા હોય, ધામમાં જતા હોય, સો ધીઝ આર ધ લાઈક સાધના ભક્તિ જેટલી આપણી સ્ટ્રોંગ, અને પર્ટિક્યુલરલી ચેન્ટિંગ બ્રહ્મ મુહૂર્તમાં જે કેટલા હું જોઉં છું રોજ કેટલા બધા ડિવોટીઝ રેગ્યુલરલી સવારે ચેન્ટિંગ કરતા હોય છે વિડીયો ઓન રાખીને, અને બ્રહ્મ મુહૂર્તમાં જે લોકોના 16 માળા થતા હોય એ ધેટ ઇઝ વેરી વેરી ગુડ. ને સત્વગુણની અંદર સવારનો મોડ આપણે સત્વગુણ પ્રભાવી હોય, અને બીજું શું કે આપણે મોર્નિંગ ટાઈમમાં કોઈના ફોન નહીં આવતા હોય, જે બ્રહ્મ 4:30-5 વાગે એટલે આપણા માઇન્ડ પણ એકદમ પીસફુલ હોય, એ ટાઈમમાં આપણે ઇઝીલી કનેક્ટ કરી શકીએ. સો જેટલું આપણે સ્ટ્રોંગલી કનેક્ટ કરીશું ભગવાન જોડે, એટલું આપણું ડિટેચમેન્ટ ભૌતિક જગતની બાબતોથી આપણે ડિટેચ થતા જઈશું ઓટોમેટિકલી. જેવી રીતે એની બીજી એનાલોજી પણ પ્રભુપાદ સમજાવતા હોય છે કે જેવી રીતે આપણે બહુ જ ભૂખ લાગી હોય અને જેમ જેમ આપણે ખાઈએ, જેમ કે પહેલો કળિયો, બીજો કળિયો, ત્રીજો કળિયો, જેમ જેમ આપણે ખાતા હોય તો આપણને ભૂખ પણ સંતોષાય, બરાબર. પછી આપણને નરિશમેન્ટ પણ મળે, અને આપણે 2 અને 3 વસ્તુ છે. એવી જ રીતે આની અંદર પણ એના જે શ્લોક છે ને, ભક્તિ પરેશાન કરીને, બહુ વેરી નાઇસ શ્લોક છે. તો એની અંદર આખી એનાલોજી કે જમવાની સાથે જમવાની પ્રોસેસ અને ભક્તિની પ્રોસેસ, એવી રીતે ભક્તિની અંદર પણ જેમ જેમ આપણે આગળ વધીએ એમ એમ આપણું એટેચમેન્ટ અને ડાયરેક્ટ એક્સપિરિયન્સ વિથ ધ લોર્ડ, એટલે આપણને રિયલાઇઝેશન થતું હોય, બરાબર. ભગવાન અમુક આપણને ઓટોમેટિકલી અંદરથી આપણે રિયલાઇઝ કરાવતા હોય છે, અને જ્ઞાન પણ આપણે ઇવન આપણને ખબર નહીં હોય તો તે વસ્તુ પણ આપણે જયારે ચેન્ટિંગ કરતા હોય ત્યારે આપણે યાદ આવે કે નહીં આવે. સો આ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે જેમ જેમ આપણું એટેચમેન્ટ વધશે એમ એમ આપણું આ ડિટેચમેન્ટ વધતું જશે ભૌતિક. એટલે આપણે પહેલા જે ફિલ્મના સોંગ્સ આપણે સાંભળવાનું બહુ ઈચ્છા હતી, હવે આપણે એ સાંભળવાની ઈચ્છા થતી નથી. એવી રીતે આપણે ન્યૂઝ ને આ તે બધું પણ જોતા હોય, એની જગ્યાએ આપણે આ ભગવદ્ ગીતા ભાગવતમના સિનિયર ડિવોટીઝના અથવા પ્રભુપાદના લેક્ચર્સ કે એમાં આપણને વધારે ઇન્ટરેસ્ટ પડે, અથવા આપણે લેવલ 1 રિપીટ કરતા હોય. મતલબ જે આપણે ટાઈમ વેસ્ટ કરતા હતા એની જગ્યાએ નાવ વી આર પ્રોપરલી ટ્રાઇંગ ટુ કનેક્ટ વિથ કૃષ્ણ. તો અહીંયા એટલે એ જ કે આ ભગવદ ફોકસ ઓફ લર્નિંગ, એટલે આ 15મું ચેપ્ટર બેઝિકલી એ છે. એનું મેં ગુજરાતી પણ કર્યું છે, પણ પહેલા એટલે ધ પ્રોસેસ ઓફ એક્સ્ટ્રિક્શન એટલે કે બહાર કાઢવાની પ્રોસેસ, આ ભૌતિક જગતમાંથી બહાર કાઢવાની પ્રોસેસ સમજવી જોઈએ. અને આપણા પ્રીવિયસ ચેપ્ટરની અંદર આપણે 13મા 14મા ચેપ્ટરમાં આપણે એ જોયું હતું, બરાબર. મોડ્સ અને કેવી રીતે આપણા ઉપર ઇન્ફ્લુઅન્સ કરે છે એ સુપ્રીમ. નાવ ધ બેઝિક પ્રિન્સિપલ ઓફ ડિવોશનલ સર્વિસ, આપણે 26મા શ્લોકમાં એ બી જોયું કે બેઝિક પ્રિન્સિપલ શું છે, ડિવોશનલ સર્વિસ ઓનલી. તો is the detachment from the material activity and attachment to transcendental service of the Lord. The process of breaking the attachment to the material world is discussed in beginning of the, એટલે આ ગુજરાતી મેં ટ્રાય કરી છે, જો પરફેક્ટ થયું છે કે નહીં. તો બહાર કાઢવાની આ પ્રક્રિયાને સમજવી જોઈએ આપણે. તો પાછલા પ્રકરણમાં સમજાવવામાં આવ્યું હતું કે ભૌતિક ગૂંચવણમાંથી, એટલે કે જે આ એન્ટેંગલમેન્ટ ભૌતિક જગતની હતી એમાંથી બહાર કાઢવા માટે ઘણી પ્રક્રિયા છે. અષ્ટાંગ યોગ, પછી બીજી બધી આપણે 1 થી 6 સુધીમાં જોઈ ને, કર્મ યોગ, અમુક બધા અલગ અલગ જ્ઞાન યોગ, અષ્ટાંગ યોગ, પણ ભક્તિ યોગ ઇઝ ધ શ્રેષ્ઠ. તો હવે ભક્તિ સેવાનો મૂળ સિદ્ધાંત ભૌતિક પ્રક્રિયામાંથી અલિપ્તતા અને ભગવાનની દિવ્ય સેવામાં આસક્તિ છે, એટેચમેન્ટ અને ડિટેચમેન્ટ. ભૌતિક જગત સાથે જોડાણ તોડવાની આ પ્રક્રિયા આ પ્રકરણમાં પરપટ 15.1 ની અંદર જ શિલા પ્રભુપાદે આ રીતે. તો હવે આ ચેપ્ટરની અંદર આપણું લર્નિંગ ઓબ્જેક્ટિવ શું છે, બરાબર. લર્નિંગ ઓબ્જેક્ટિવ આ ચેપ્ટર આપણે પત્યા પછી આપણે શું સમજીશું, આપણે આઉટકમ શું હશે આ ચેપ્ટર. એમ તો બધા લેવલ 1, 2, 3 બધું કર્યું છે, તો આઈડિયા તો છે, પણ આપણે થોડું હાયર થિંક એમાં કે ભાઈ જે પેલું કે ને આપણે પ્રયોગ કરીએ, કોઈ પણ પ્રયોગ કરીને આપણે શું એમ નિર્ણય આપણને ખબર, પણ આપણું જે કન્ક્લુઝન એ પાકું થાય કે નહીં આ પરફેક્ટ છે એ રીતે. સો વોટ વિલ બી ધ આઉટકમ પાઠન પ્રયોજનમ,
એટલે કે આપણે આ 15મું ચેપ્ટર ભક્તિ વૈભવનું આપણે કરીએ છીએ, ભક્તિ શાસ્ત્રીનું, સોરી. તો એ ચેપ્ટર પત્યા પછી આપણું કયા કયા ડાઉટ્સ હજી વધારે ક્લિયર થશે, તો કે એટ ધ એન્ડ ઓફ ધીસ ચેપ્ટર સ્ટુડન્ટ વિલ બી એબલ ટુ કનેક્ટ બિટવીન ચેપ્ટર્સ 14 અને 15, બરાબર છે. 14મું ચેપ્ટર અને 15મું ચેપ્ટર નું કેવી રીતે કનેક્શન છે, બરાબર. 14મું ચેપ્ટર આપણે જોયું 3 મોડ્સ અને એમાં એની ઇફેક્ટ્સ બધી, અને 15મું ચેપ્ટર એને આખી એનાલોજી બનિયન ટ્રીઝ ની એનાલોજી સાથે આપણે કોરિલેટ કરીશું, બરાબર. અને આપણે કેવી રીતે લોઅર પ્લાનેટ્સ થી અપર પ્લાનેટ્સ અથવા પૃથ્વી લોક એમાં આપણે કેવી રીતે બીકોઝ ઓફ વોટ રીઝન, કયા રીઝન થી આપણે અંદર ગૂંચવાયા છીએ એ 15મા ચેપ્ટરમાં સમજાવ્યું. પછી પ્રેઝન્ટ સમરી ઓફ ચેપ્ટર 15, અને એ પછી એ સિવાય બી પછી આગળ બીજું પણ ભગવાને બહુ બધી વસ્તુ કીધી છે. તો એ આપણને આઈડેન્ટિફાઈ ધ મેઇન ફિલોસોફિકલ કોન્સેપ્ટ, એટલે સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટ, પછી બીજા ભગવાન આપણે શું કરીએ આપણી અંદર શરીરમાં રહીને, એ સુપ્રીમ એટલે પુરુષોત્તમ કેમ, એટલે એનું પણ આપણને, અને હાઉ ધે કનેક્ટ, એ જે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એનું વધારે અન્ડરસ્ટેન્ડિંગ આપણે થશે. Present and overview of the banyan tree analogy explain the relationship to the conditioning of the modes of material nature. બરાબર. 15.1 થી 7 માં આ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ છે, મતલબ ફિલોસોફિકલ અન્ડરસ્ટેન્ડિંગ વિથ બનિયન ટ્રી ની એનાલોજી થી. પછી આવશે 7 અને 15 જે ઇમ્પોર્ટન્ટ શ્લોકા છે ને, બરાબર, કે ભગવાન થી જ આપણે સ્મૃતિ, જે 15.15 જે શ્લોક છે ને, સર્વસ્વ ચાહમ હૃદિ સન્નિવિષ્ટ, અને 7મો બી છે એ 7th શ્લોક શું છે, મમે વાંસ જીવલોકે જીવલોકે. એ બંને શ્લોક એ બેઝિકલી એ બે શ્લોક એ પ્રીચિંગ એપ્લિકેશનમાં બહુ કામ આવે. આપણે કોઈને પ્રીચ કરવું હોય કે કોઈને એક્સપ્લેન કરવું હોય કે વોટ ઇઝ ધ રોલ ઓફ ભગવાન, ભગવાન આપણા અંદરમાં રહીને શું કરે છે, વોટ ઇઝ ધ પોઝિશન ઓફ લોર્ડ કૃષ્ણ ઇન અવર લાઈફ. સો આપણે એઝ અ પ્રીચિંગ એપ્લિકેશન, પેલું અન્ડરસ્ટેન્ડિંગ છે કેવી રીતે ભૌતિક જગત અને આધ્યાત્મિક જગત અને જે 3 મોડ્સ ઓફ મટીરિયલ, ધેટ ઇઝ કોલ્ડ બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ, બરાબર. એ બી પ્રીચિંગમાં કામ આવી શકે, પ્રીચિંગ એપ્લિકેશનમાં, બરાબર. પણ પર્ટિક્યુલરલી આ 7 અને 15મો જે શ્લોક એ પ્રીચિંગ એપ્લિકેશન છે. અને પછી અગેઇન 16 થી લઈને 20 એમાં શું બતાવે છે કે પુરુષોત્તમ યોગ વિથ રેફરન્સ, એટલે ધ મિનિંગ ઓફ પુરુષોત્તમ યોગા, કે કૃષ્ણ પુરુષોત્તમ, આખી અક્ષર અને એનાથી પણ જે ટોપમોસ્ટ છે ઇઝ ધ કૃષ્ણ. તો એ છેલ્લા 4 શ્લોક જે છે 16, 17, 18, 19, 5 શ્લોક એ અગેઇન અન્ડરસ્ટેન્ડિંગ which establishes the કૃષ્ણની સુપ્રીમ પોઝિશન એ કરે છે, બરાબર. તો કૃષ્ણ સમરી ઓફ વેદ અને વેદાંતા 16 થી 18, અને 19 અને 20 જે છે નોઈંગ કૃષ્ણ મીન્સ નોઈંગ એવરીથિંગ. આપણે કૃષ્ણને સમજીએ તો બધું આવી ગયું. એટલે છેલ્લા જે 5 શ્લોક જે છે 16 થી લઈને 20 સુધી એ આ બતાવે છે પુરુષોત્તમ યોગ. 12 થી 15 જે છે એપ્રિસિએટિંગ ધ કૃષ્ણાસ પોઝિશન એઝ અવર મેન્ટેનર, જે આપણને આપણું મેન્ટેનર કેવી રીતે મેન્ટેનન્સ કરે ને ભગવાને, કેવી રીતે આપણે મેન્ટેન કરીએ, કે આપણા હૃદય ખાવાનું પણ પચાવે, બરાબર, કેવી રીતે આપણે ખાઈએ એ પણ પચાવે છે, અને બીજું બધું. અને 7 થી 11 ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ ડે, કેવી રીતે આપણે આત્મા જયારે એક શરીર છોડીને બીજા શરીરમાં જાય ત્યારે કઈ કઈ વસ્તુ લઈ જાય, એ 7 થી લઈને 12. આ રીતે આ ચેપ્ટર વેરી નાઇસ અને સ્મોલ અને બ્યુટીફુલ ચેપ્ટર છે. So પુરુષોત્તમ યોગ એટલે ડિટેચમેન્ટ ફ્રોમ ધ મટીરિયલ વર્લ્ડ 1 થી 6, ટ્રાન્સમાઇગ્રેશન ઓફ ધ લિવિંગ એન્ટિટી, એટલે જયારે શરીર ઉડ્ડું થઈ જાય, મતલબ જયારે મરી જઈએ, મતલબ આપણે દેહ છોડી દઈએ ત્યારે આપણે ટ્રાન્સમાઇગ્રેશન, મતલબ એક શરીરથી બીજા શરીરમાં જાય ત્યારે શું થાય છે, મન બુદ્ધિ, હા, એ એક્સપ્લેન કર્યું છે. દેહાંતર સ્થળાંતર ગુજરાત, હા, ગુજરાતીમાં સ્થળાંતર કે ને પ્રભુજી, એક નું બીજા ટ્રાન્સમાઇગ્રેશન, સ્થળાંતર, એક જગ્યાથી બીજી જગ્યાએ. પછી સમરી વેદા અને વેદાંત અને કૃષ્ણ એવરીથિંગ, બરાબર. તો 1 થી 6 આપણે હવે સેક્શન 1 ચાલુ કરીએ. એમાં એવું છે કે બીકમિંગ ડિટેચ ફ્રોમ ધ મટીરિયલ વર્લ્ડ. ઓકે, સો 14મા ચેપ્ટરમાં અગેઇન એટલે એ જ છે આપણે. સો કેવી રીતે આપણે એ કરીએ, તો એની અંદર ગુજરાતી બી મેં કહી શકું, પ્રકૃતિની સ્થિતિનું વર્ણન કરે છે, તે શક્તિઓ કે જે આત્મા તેની પ્રવૃત્તિમાં ક્ષેત્ર અને પ્રતિબંધિત નિયંત્રિત કરે છે, બરાબર. આપણું જે સોલ જે છે એ બેઝિકલી ભૌતિક પ્રકૃતિના સંસર્ગમાં આવે એટલે બંધન થઈ જાય, કન્ડિશન થઈ જાય, અને એ પછી આપણને કંટ્રોલ કરે.
એટલે વી આર નોટ ફ્રી, વી આર કન્ડિશન અંડર ધ ઇન્ફ્લુઅન્સ ઓફ મટીરિયલ નેચર. બરાબર. કૃષ્ણ ભગવાનની ભક્તિ કરીએ તો પછી આનાથી આપણે કેવી રીતે ડિટેચ થઈ જાય એ રૂપક એટલે એનાલોજી વટવૃક્ષની સાથે સરખાવે છે. બરાબર. ભૌતિક જગત એ વટવૃક્ષ છે અને આધ્યાત્મિક જગત જે એ એનાથી ઓરિજિનલ છે, એનું ઇન્વર્ટેડ એટલે એનું પ્રતિબિંબ જે છે એ ભૌતિક જગત છે. એ આ રીતે 1 થી 6 શ્લોક. શ્રી ભગવાન ઉવાચ ઊર્ધ્વમૂલમધઃશાખમ અસ્વસ્થમ પ્રાહુરવ્યમ છંદાંસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. બરાબર. અહીંયા ભગવાન શું કહે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા એમ કહેવાય છે કે એક શાશ્વત અસ્વસ્થ વૃક્ષ છે. અસ્વસ્થ એટલે બનિયન ટ્રી અથવા વડનું ઝાડ કે વડ જ કે વડવાયું એટલે વડ. બરાબર. જેના મૂળ ઉપરની તરફ અને શાખા નીચે તરફ હોય છે તથા તેના પાંદડા વેદ મંત્રો છે. જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે તે વેદોનો જ્ઞાતા છે. તો આ વૃક્ષ જો તમે સમજી જાઓ તો તમે આ વેદના નોલેજેબલ એટલે જ કહે ને કે 15મું ચેપ્ટર. બરાબર. તો તમારે આટલું બધું વેદોનું સ્ટડી કરવાની જરૂર નહીં. ભગવદ્ ગીતા અને ભગવદ્ ગીતામાં બી 15મું ચેપ્ટર તમે સમજો અને એમાં બી આ વટ વૃક્ષ જે છે અસ્વસ્થ વૃક્ષ છે એ તમે સમજી જાઓ તો અહીંયા ભગવાન પોતે જ કહે છે એ વેદોનો જ્ઞાતા છે. બીજું કશું વાંચવાની કે બીજે કઈ એફર્ટ કરવાની જરૂર નથી. ઉર્ધ્વમૂલમ એનો મીનિંગ શું થાય છે? ઉર્ધ્વમૂલમ આપણે લેવલ 1 માં જોતા હોય ને કે ઉપરની તરફ શાખાઓ અને નીચે ઉપરની તરફ મૂળ હોય છે અને નીચેની તરફ શાખા. યસ. હવે એ આપણને જ્યાં શાંત પાણી હોય તળાવના જસ્ટ કિનારે હોય ત્યાં આપણને આ જોવા મળતું હોય. બરાબર. અથવા તો આપણે પેલા હિંચકો હોય હિંચકા આપણે પેલું છે કે કરે તો આપણને એ જોવા મળે. બરાબર. સો જસ્ટ લાઈક ઇફ યુ હેવ ટુ કીપ યોરસેલ્ફ એટલે આમાં એક વસ્તુ એ પણ કીધી કે જો તમને આ રીતે ઊંધા લટકાવી રાખે તો તમે કેટલો ટાઈમ આપણે ગુજરાતીમાં વાંચીએ. ઓકે. જેમ તમારે તમારી જાતને રાખવાની હોય પગ ઉપર અને માથું નીચે રાખવાનું હોય. કોઈ તમને આમ જ રાખે તો તમે ક્યાં સુધી આરામદાયક અનુભવશો? હવે શીર્ષાસન કેટલો ટાઈમ કરી શકીએ? બરાબર. 2 મિનિટ આપણા મારાથી તો થતું જ નહીં, ક્યારેય નહીં થયું. પણ જે લોકો કરી શકે તે કેટલો ટાઈમ આપણે કરી શકીએ? ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ. સો એવી રીતે જો કોઈ તમારા પગ પકડીને તમને પકડી લે અને માથું નીચું કરે તો આ બહુ આરામદાયક નથી. તો આ ભૌતિક જગત આવું જ છે. આધ્યાત્મિક જગત ઇઝ વેરી કમ્ફર્ટેબલ. બરાબર. બધું ત્યાં કોઈ જન્મ મૃત્યુ જરા વ્યાધિ કશું નથી. બરાબર. એનું સેમ ઇન્વર્ટેડ એનું પ્રતિબિંબ એટલે અહીંયા એ સમજાવવા કોશિશ કરે છે કે જો તમારા પગ ઉપર હોય ને માથું નીચે રાખો તો તમને કેટલું ઓકવર્ડ પોઝિશન લાગે. તમને બહુ વધારે ટાઈમ તમે રહી નહીં શકો. પરંતુ તમે અહીંયા ભૌતિક જગત તો એવું જ છે કે જ્યાં ઉર્ધ્વમૂલમ છે. બરાબર. તો પરંતુ તેથી તે અસ્વસ્થતા છે. એટલે આ બેઝિકલી એ સમજાવવા માંગે છે કે ભૌતિક જગતમાં આપણે જઈએ એ બેઝિકલી ઇટ્સ લાઈક શીર્ષાસન જેવું છે. એ અસ્વસ્થતા છે. બરાબર છે. એ વિકૃત પ્રતિબિંબ છે. જે ઓરિજિનલ સ્પિરિચ્યુઅલ જગત છે એનું વિકૃત પ્રતિબિંબ છે. બરાબર. અમને ઉર્ધ્વમૂલમનો અનુભવ મળ્યો છે. એટલે આ અનુભવ બે જે કીધું નદી કિનારે કે તળાવ કિનારે આપણે આવી રીતે વૃક્ષ ઉભું હોય ત્યાં આગળ બરાબર એને આપણે પ્રતિબિંબ જોતા હોય ત્યારે આપણે જણાય છે કે વૃક્ષ ઉર્ધ્વમૂલમ છે અને અધઃશાખમ બની ગયું. તેથી આ નિવેદન દ્વારા કૃષ્ણ કહે છે કે આ વાસ્તવિક નથી. બરાબર. એટલે આ એનાલોજી આપીને આ પ્રભુપાદ બી આપણને અને કૃષ્ણ ભગવાને એ જ કીધું કે ભાઈ જો જેવી રીતે ઉર્ધ્વમૂલમ જે ટ્રી તમને પાણીમાં દેખાય છે that is not the reality. એ વાસ્તવિક નથી. તેવી જ રીતે આ ભૌતિક જગત જે આપણને એમ લાગે કે બહુ એટ્રેક્ટિવ છે, બહુ મજા છે, અહીંયા આપણે એન્જોય કરીશું, we are happy here, but it is not reality. it's like a પ્રતિબિંબ. એ વાસ્તવિક નથી. બરાબર. એટલે વાસ્તવિક વૃક્ષ ઉપર છે અને તેવી જ રીતે વાસ્તવિક આનંદ વાસ્તવિક ત્યાં તો બધું આધ્યાત્મિક જગતની અંદર છે. બરાબર. આધ્યાત્મિક જગતમાં જે બધી છે બધું જે વસ્તુ છે બધું પ્યોર છે. રિલેશન્સ પ્યોર છે. બરાબર. ત્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી. જે મતલબ અહીંયા બધું તમને લાગે ત્યાં લવ છે, અહીંયા આગળ લસ્ટ છે, અહીંયા જે બધું છે ને એ ઓરિજિનલમાં છે જ ડેફિનેટલી, બટ એ બધું પ્યોરેસ્ટ કન્ડિશનમાં છે. ત્યારે અહીંયા બધું એ વિકૃત જે કે વિકૃત વાસ્તવ પ્રતિબિંબ છે તે હકીકતમાં નથી. તેથી
આપણા આનંદને માયા અથવા ભ્રમ કહેવામાં આવે છે, બરાબર. એટલે આપણે આ ઇલ્યુઝનમાં છે, પરંતુ આપણને તો એમ જ લાગે કે ના અહીંયા જ મજા છે. તો આ ઉર્ધ્વમૂલમનો મતલબ આ છે કે બેઝિકલી આપણું ભૌતિક જગત એ ઇટ્સ લાઈક ઉર્ધ્વમૂલમ. હવે આ જે સરસ મજાનું ટ્રી બતાવ્યું છે, બરાબર, અને એનું એવું રિફ્લેક્શન બતાવ્યું છે અને ઉલટું બતાવ્યું છે, અને વચ્ચે જે અહીંયા આગળ એ જ કીધું છે કે આ જે પાણી જે છે ને વચ્ચે એ ધેટ ઇઝ કોલ્ડ ડિઝાયર, જેમાં પ્રતિબિંબ પડી રહ્યું છે, જેવી રીતે તળાવનું પાણી હોય સ્થિર, બરાબર. ત્યારે આપણી ડિઝાયર ને લીધે આપણે ભૌતિક જગત, સો બીકોઝ ઓફ ડિઝાયર વી આર હિયર. તો અહીંયા આગળ હવે બધું આપણે સમજીએ. આઈ થિંક આપણે ગુજરાતીમાં, મારી પાસે બુક છે, તમારી પાસે કોઈની પાસે છે બુક? પ્રભુજી હિન્દીમાં આપેલી હેન્ડબુકમાં હિન્દીમાં લખેલું છે. ના, હિન્દીમાં બી છે, ગુજરાતીમાં બી છે, વાંધો નહીં. તમારી પાસે છે હિન્દીમાં? હા, હેન્ડબુકમાં છે. ના, નહીં તો બાકી હું આમાં આપણે આના જે પરપોટ જે છે ને એ વાંચે તોય આઈડિયા આવી જશે. કઈ નહીં, આપણે જોઈએ. ચાલો આપણે શરૂઆતથી જોઈએ. આપણે મટીરિયલ વર્લ્ડ, અ પરવર્ટેડ રિફ્લેક્શન ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. આપણે જોયું ને, મટીરિયલ જગત એ પરવર્ટેડ એટલે કે ઇન્વર્ટેડ રિફ્લેક્શન, પરવર્ટેડ રિફ્લેક્શન ઓફ સ્પિરિચ્યુઅલ વર્લ્ડ. પ્રતિબિંબ છે એ આધ્યાત્મિક જગતનું. તો આપણે 1 નંબર 1 થી ચાલુ. એક ક્યાં છે? આ રહ્યું. નંબર 1 છે રિફ્લેક્શન ઓન ડિઝાયર, બરાબર. આપણે કોઈ બી વસ્તુનું રિફ્લેક્શન જોવું હોય તો કઈ જોઈએ તો ખરું ને, તો ડિઝાયર. આપણે એવું પાણીમાં પ્રતિબિંબ પડે એવી રીતે અહીંયા આગળ ડિઝાયર. ડિઝાયર આપણી ઈચ્છા હતી અહીંયા આવવાની, આપણે એન્જોય કરવાની, એને લીધે આપણે અહીંયા આવ્યા. સો ધ રિફ્લેક્શન ઓન ડિઝાયર. સો આ વચ્ચેનો જે પાર્ટ જે છે ને, ધેટ ઇઝ ડિઝાયર. ઇવન આપણે ગોલોકામાં બી છે જ. અહીંયા આગળ આ ચિત્રમાં થોડું વધારે છે. આ તમારું આધ્યાત્મિક જગત છે, આ ડિઝાયર, બરાબર. બીકોઝ ઓફ ડિઝાયર એમાં આપણું રિફ્લેક્શન એ આ આખું ટ્રી ઇન્વર્ટેડ અહીંયા આગળ દેખાય છે, બરાબર. સો એક આ થયું. પછી સેકન્ડ જે રૂટ છે, બરાબર. રૂટ એટલે કોઈ એક તમારું ઓરિજિનલ રૂટ, બરાબર, જે બ્રહ્મલોક છે, જ્યાં બ્રહ્મા આગળ દેખાય છે ને, બ્રહ્મલોક, અહીંયા આગળ બ્રહ્માજી દેખાય છે. ધેટ ઇઝ ધ મેઇન રૂટ છે આપણું. આપણા પિતામહ કહેવાય ને, બધાના જ બતાવે તો પિતામહ બ્રહ્માજી, બરાબર, બધાના પિતા. તો એટલે એ રૂટ કહેવાય આપણું, બરાબર. તો ધેટ ઇઝ કોલ્ડ પ્રાઇમરી. રિયલ રૂટ ગ્રોઝ અપવર્ડ, એટલે એ અપવર્ડ, એ ઉપર બાજુ જાય છે. અને સેકન્ડરી રૂટ ગ્રોઝ ડાઉનવર્ડ, એટલે જે સેકન્ડરી રૂટ એટલે એની જે પેલી વડવાઈ કે શાખાઓ જે છે ને, ધેટ ઇઝ કોલ્ડ સેકન્ડરી. તો એ જે બધા છે એ નીચેના પ્લાનેટ્સ. આપણે ખબર છે કે સૌથી ટોપમોસ્ટ પ્લાનેટ છે એ બ્રહ્મલોક, પછી બ્રહ્મલોક ઓર સત્યલોક, પછી તપલોક, જનલોક, મહરલોક, એમ કરતા પૃથ્વીલોક, અને એની નીચે અપ ટુ 14 પ્લાનેટ પાતાળ લોક. તો જેમ જેમ આપણે નીચે જઈએ એ બધા સેકન્ડરી રૂટ્સ ગ્રોઝ ડાઉનવર્ડ, બરાબર. અને જેમ જેમ આપણે નીચે જઈએ, વાય તો કે બીકોઝ ઓફ એટેચમેન્ટ અને અવર્જન. એટલે આપણે પેલું કે ને રાગ દ્વેષ, એટેચમેન્ટ, આપણે જેટલા એટેચ થઈએ એટલા આપણે ડિગ્રેડ થઈએ. પછી બાઉન્ડ બાય ફ્રુટિવ એક્શન, અથવા તો આપણે જે ફ્રુટિવ એક્શન જે કે ને કર્મના બંધા, પેલા સકામ કર્મો, કે આ કરીશ તો આ દાન ધર્મ કરીશ, યજ્ઞ કરીશ તો સ્વર્ગલોક મળશે. સો ધેટ ધીઝ ઓલ આર ધ ફ્રુટિવ એક્શન્સ, ઓકે, ઓફ ધ હ્યુમન સોસાયટી. પછી 3માં લીવ્સ, એટલે કે પત્તા, ઝાડના પત્તા જે છે, બેઝિકલી અહીંયા એવું કહે કે વેદિક થીમ્સ, એટલે વેદોની જે ઋચા જે છે એ વૈદિક થીમ્સ છે. અને ટ્વિગ્સ એટલે જે કુપળ જેવી ને ડાળખીની આગળનો ભાગ, અને ટિપ્સ ઓફ ધ બ્રાન્ચીસ, આ બધા એટલે સેન્સ અને સેન્સ ઓબ્જેક્ટ, એટલે જે આપણા જે સેન્સીસ છે, 5 ઇન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો, બરાબર, અને એના સેન્સ ઓબ્જેક્ટ, બરાબર. જેવી રીતે આંખનું સેન્સ ઓબ્જેક્ટ જોવું, બરાબર, સારી વસ્તુ બ્યુટી. હાથ આપણે સ્કિન હોય તે સ્પર્શ, એ રીતે. તો સેન્સ અને સેન્સ ઓબ્જેક્ટ્સ, એનાથી એ આપણે અંદર ને અંદર આપણે એ થતા જઈએ. પછી એમાં જે ફળ જે છે, ફ્રૂટ્સ, તો કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ જે 4 પુરુષાર્થ છે એ આપણા ફળ છે, જે આપણે કર્મો કરીએ, સારા કર્મો કરીએ કે ખરાબ કર્મો કરીએ. ધર્મ કરીએ, અર્થનો ઉપયોગ આપણે
કેવો ઉપયોગ કરીએ, શેના માટે કરીએ, કોઈને દાન કરીએ, તામસિક દાન, રાજસિક, બધું આપણે ડિટેલ 17મા અધ્યાયની અંદર છે. અર્થનો ઉપયોગ તમે કેવી રીતે કરો એ તમને એ કરશે. એકોર્ડિંગલી યુ વિલ ગેટ અ ફ્રૂટ્સ. બરાબર. પછી કામ અને મોક્ષ. કામ એટલે આપણી જે બધી ઈચ્છાઓ, બરાબર, અને મોક્ષ. બરાબર. તો આ 4 જે છે એ આપણા કર્મોના ફળો છે. 4 પુરુષાર્થ છે, સોરી, ધેટ ઇઝ અ ફ્રૂટ્સ. આ બધી વસ્તુ એક આધ્યાત્મિક જગતની અંદર છે ત્યાં પણ, પરંતુ ત્યાં આખું બધું આપણે એક જ પર્પસ છે. ત્યાં અહીંયા આગળ આપણે એન્જોય કરવા માટે જે બધું કરતા હોય, ત્યાં આપણે એક જ એમ છે, ભગવાનને આપણે હેપી કરવા, ભગવાનને ખુશ કરવા માટે ત્યાં બધી સેવા હોય. ત્યાં બધા જ જે 7 અને 5 જે પ્રાઇમરી અને સેકન્ડરી રસ છે એ બધા જે અહીંયા આગળ છે, બરાબર, એ ઈચ એન્ડ એવરીથિંગ ઇઝ ધેર, બટ ઓનલી ફોર ધેર ફોર ધ સર્વિસ ઓફ લોર્ડ. જ્યારે અહીંયા આગળ આપણે ભૌતિક જગતમાં છે આપણી સેન્સ ગ્રેટિફિકેશન માટે, આપણી ઈચ્છાઓ પૂરી કરવા માટે આપણે. સો ફ્રૂટ્સ આર 4 પુરુષાર્થ જે છે એ. પછી આવે છે 9મો, તો કે લિવિંગ એન્ટિટીઝ. લિવિંગ એન્ટિટીઝ એટલે આમાં બધા જ આવી ગયા, દેવતાઓથી બ્રહ્માજીથી માંડીને પછી દેવતાઓ, પછી ઋષિઓ, પછી આપણે જોઈએ તો ભૂતોનો પ્લાનેટ બી આવી જાય, આપણે પિતૃ પ્લાનેટ બી આવી જાય, પછી પૃથ્વી પર હ્યુમન્સ આવે અને બધા 84 લાખ. મતલબ દરેક પ્લાનેટમાં there will be 84 lakhs of species. તો આ બધા મતલબ આપણે અત્યારે પૃથ્વી લોકમાં છે, પછી કદાચ પાતાળ લોકમાં આપણે જવું પડે, અથવા તો કોઈ સ્વર્ગ લોકમાં સારા પુણ્ય કરે તો સ્વર્ગ લોકમાં બી રહેવા મળે. તો આ બધી વસ્તુ લિવિંગ એન્ટિટીઝ શું કરે છે, હોપ્સ એટલે કે કૂદકા મારે છે ફ્રોમ વન બ્રાન્ચ ટુ નેક્સ્ટ ટુ ટેસ્ટ ધ ફ્રૂટ. બેઝિકલી આપણે પેલું કહે ને કે સારા કર્મો કરે તો સ્વર્ગમાં મજા, આનંદ કરવા મળે, બહુ સારી સેન્સ ગ્રેટિફિકેશન હોય ત્યાં આગળ. તો ટુ ટેસ્ટ ધ ફ્રૂટ. અને એમાં એવું છે કે અપ ઇઝ ડાઉન એન્ડ ડાઉન ઇઝ અપ. બરાબર. આપણને અપ એટલે કે મતલબ અપ ઇઝ ડાઉન અને ડાઉન ઇઝ અપ, એટલે રિવર એ છે, પ્રતિબિંબ છે. એટલે કેન નોટ સી હાઉ ફાર ધ ટ્રી એક્સટેન્ડ. આપણે ખબર નથી કે એનો શરૂઆત ક્યાં છે અને એનો અંત છે. આ તો ખાલી ઇમેજનરી આપણે આ રીતે કરી બતાવ્યું છે આગળ. બાકી આ બહુ મોટું એ છે. બરાબર. Although living entities are eternal parts and parcel of the Krishna, they are struggling with their senses. બરાબર. આપણી શરીરને પછી સેન્સીસ મળ્યા, બરાબર. 24 એલિમેન્ટ્સ ની અંદર બધું આવી ગયા, 5 5 5 અને 24 એલિમેન્ટ. જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય, મન, બુદ્ધિ, અહંકાર, એ બધું પેકેજ મળીને 24 એલિમેન્ટ્સ થી આપણને કોઈ બી બોડી મળે, અને એ બોડી પછી કયા પ્લાનેટમાં આપણે ટ્રાન્સફર થઈએ, મે બી અપર પ્લાનેટ્સમાં બી જઈએ. પછી પેલું કે ને ચકડોળની જેમ જેવી રીતે પુણ્ય કર્મ ખતમ થાય એટલે પાછા અહીંયા પૃથ્વીલોક પર, અને પછી પૃથ્વીલોક પર જો તમે મેન્ટેન રહો રજોગુણમાં અને મતલબ ન્યુટ્રલ રહે તો તમને મનુષ્ય જન્મ મળે. અધરવાઇઝ જો તમે ડિગ્રેડ થાવ તો તમને વનસ્પતિ અથવા તો હેલિસ પ્લાનેટમાં પણ તમારે જવું પડે. તો આ બધી વસ્તુ આખી આ રીતે આપણા કર્મોના સિદ્ધાંત પ્રમાણે આપણે ટોટલ 14 ભુવન, 14 પ્લાન, રાઈટ ફ્રોમ બ્રહ્માજી જે ટોપ મોસ્ટ પોઝિશન છે, ઇન્દ્ર અનધર ટોપ મોસ્ટ પોઝિશન છે, બરાબર. આપણે ખબર સ્વર્ગના રાજા જે છે ઇન્દ્ર, પછી બ્રહ્માજી એટલે આખું, અને ડિપેન્ડ્સ પછી એકદમ પાતાળ લોક. તો આપણે બધા બધું ખબર જ છે પાતાળ કયા લોકમાં કોણ કોણ હોય અને ત્યાં શું શું હોય, બરાબર. સો વી હેવ ટુ, એટલે આપણને આ બધું નોલેજ હોય તો પછી આપણે નક્કી કરવાનું કે ભાઈ આપણે ખરેખર આ જે ભૌતિક જગતની અંદર જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી આપણે ક્યારેય મુક્તિ મેળવી શકતા નથી. ઇવન સ્વર્ગમાં બી આપણે જઈએ કે ભગવાન બ્રહ્માજીની બી પોઝિશન મને મળી જાય તો પણ એમનું બી લાઈફ હોય છે, અને એમને બી એવરી ડે પછી જયારે રાત્રિ થાય ત્યારે પ્રલય આવે અને પછી એમનું બી મૃત્યુ થતું હોય છે. તો આપણો એમ આ બધો નહીં હોવો તો આપણો સુપ્રીમ એમ શું હોવો જોઈએ? હરે કૃષ્ણ મહામંત્ર સતત જાપ કરીને ગોલોકા વૃંદાવન, બરાબર, અથવા જે આપણે ગોલોકા ચાર્ટ ની અંદર છે ને, પૃથ્વીલોક થી સીધું વૈકુંઠ લોક, અને વૈકુંઠ લોકમાં બી અટકે નહીં, સીધું પછી જાય ભગવાન કૃષ્ણ ગોલોકા ધામમાં જઈને ભગવાનની સેવા કરવાનો આપણો ગોલ હોવો જોઈએ, બરાબર. તો આની અંદર કોઈ ડાઉટ કે કઈ સમજમાં હજુ કઈ મુશ્કેલ કે હજુ કઈ આપણે કરવું હોય તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. આમાંથી કદાચ તમને સવાલ બી પૂછી શકે ક્લોઝ બુકમાં કે આની અંદર આ શું છે, પર્ણ શું છે, પ્રાઇમરી રૂટ શું છે, ફળ કયા કયા છે,
એવું કઈ બી મતલબ પૂછી શકે, એટલે આ પેરેગ્રાફ અથવા આ પર્પટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. કોઈને વાંચવું છે? બુક છે કોઈ પાસે ભગવદ ગીતાની? તો હું વાંચું. પ્રભુજી જય પ્રભુજી. પ્રભુજી જીવેશ્વર પ્રભુ આયા છે કે જિજ્ઞેશ હા? પ્રભુ આયા? જીવેશ્વર પ્રભુ આયા છે. જીવેશ્વર એટલે આપણે જિજ્ઞેશ દરબાર પ્રભુ ને? હા, હા, ઈ આવનારા છે કે જિજ્ઞેશ કોશિયા પ્રભુજી આવનારા? કોશિયા પ્રભુ બી આવવાના. ઓપન બુક એક્ઝામ, ઓપન બુક ના ક્વેશ્ચન એમની પાસે છે. પ્લસ એ હોય તો બરાબર. પછી આપણે ઓલું ટેસ્ટ અરે દરબાર પ્રભુ, હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુ, દંડવત પ્રણામ. પ્રભુ તમને પેલું આ ટેસ્ટ તમે આપેલી, પેલા સવાલ જવાબ સત્વગુણ રજોગુણ તમોગુણ વાળું? પેલું એક ટૂલ હતું, ઇન્વેન્ટરી હતું એ કે? હા, એ ઇન્વેન્ટરી આવ્યું આજે છે ને, વૈદિક પર્સનાલિટી ઇન્ડેક્સ. હા હા તો હા. એટલે મેં ક્વેશ્ચન્સ તો બનાવી રાખ્યા છે અને ગુજરાતી બી કરી રાખ્યા છે. તો આ લોકોને કઈ રીતે કરાવવાનું છે, તમને આઈડિયા છે? એ એકચ્યુઅલી આપણે મતલબ ક્વેશ્ચન આપી દીધા હતા અને પછી એમના ઇન્ડેક્સ મંગાવીને પછીથી જે ઇન્ડેક્સ આવે ને એ આ ઇન્ડેક્સ માંથી શું એનું રિઝલ્ટ પછીથી આપણે ડિક્લેર કર્યું છે. હા, એટલે અત્યારે તો આપણે ક્વેશ્ચન પૂછીને એમને માર્કિંગ કરાવવાનું, બરાબર? 1 થી 7 સુધીમાં. હા, જો તમારી ટાઈમ હોય તો ચાલુ ક્લાસમાં કરાવો ને. તો આપણી વસ્તુ તો મતલબ અમારી વસ્તુ ઓફલાઈન કરાવી દઉં. પહેલા ખાલી ડેમો આપી દીધું હતું 4-5 ક્વેશ્ચનનો અને પછીથી ક્વેશ્ચન આપી દીધા હતા તો પછી એમને જાતે કરી દીધું. ટાઈમ હોય તો આપણે કરાવી શકાય. હા, એટલે આપણે એમને એક્સપ્લેન કરવું પડશે પહેલા, કેવી રીતે એ જવાબ હા. આપવાના, પછી કેવી રીતે કેલ્ક્યુલેશન. એ મારી પાસે હા. છે. એ આપણે ઓલે હું એવું વિચારતો હતો કે એકવાર આ કોશિયા પ્રભુ આવવાના હતા, એમને તો વોટ્સઅપમાં તો મોકલી દીધા છે. એક મેં કદાચ જોઈન કરીશ. ઓકે ઓકે, ઠીક છે. હરે કૃષ્ણ પ્રભુજી. હમણાં થોડી વાર પહેલા સેજવાર માટે પ્રભુજી જોડાયા હતા, અત્યારે પાછા લીવ થઈ ગયા લાગે છે. અચ્છા, લીવ થઈ ગયા. એક સેકન્ડ આયા હતા, 1 સેકન્ડ, 1-2 સેકન્ડ. હા, એટલે ઓકે, તો કઈ નહીં, આપણે નેટવર્ક ઇસ્યુ હશે કદાચ. હા, એમનો નેટવર્ક ઇસ્યુ હશે કદાચ, તો વિશાલ પ્રભુ કોન્ટેક્ટ કરી શકે એમને. તમે કન્ટિન્યુ કરો પ્રભુ ત્યાં સુધી. હા, એટલે હું એવું વિચારું છું કે આપણે પેલું જે મારું આને હું સ્ટોપ કરીને આ એ કરું. ઓકે, હરે કૃષ્ણ પ્રભુજી જોડાઈ ગયા છે પ્રભુજી. આવી હરે ગયા પ્રભુજી. હરે કૃષ્ણ. જોડાય છે હજુ પ્રભુજી. છે ખરા? પ્રભુ બોલતા નથી. ઓડિયો કનેક્ટિંગ કનેક્ટ થાય છે થાય પ્રભુજી. આ દેખાય છે સ્ક્રીન? હા દેખાય છે, હા દેખાય છે. હા પ્રભુજી. હા, તો આ માર્કિંગ આઈડિયા આવી ગયું ને એકદમ. જે સ્ટ્રોંગલી એગ્રી હોય તેને 1, ડિસએગ્રી હોય તો 1 હોય, અને વધારતું જવાનું 1 થી લઈને 7 સુધી. બરાબર? આમાં કઈ ડાઉટ હોય તો બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, જરા એકવાર સમજાવજો, મારાથી થોડું લેટ જોઈન થવાયેલું હતું. પ્રભુજી, હા, એટલે આ હા, શેના તો માટે ચૂઝ કરવાનું છે એ ફરી એકવાર સમજાવી દો. હા, હમણાં હું આને સમજાવું છું, ચાલુ જ કરું છું કે આ જે ટેસ્ટ છે ને, બેઝિકલી આ આપણે કયા મોડની અંદર છે, સત્વગુણમાં, રજોગુણમાં કે તમોગુણમાં, તો એ આપણને નક્કી કરી શકીએ. એમાં અમુક 80 ક્વેશ્ચન છે, 80 ક્વેશ્ચન છે, એના તમારે જવાબ આપવાના છે અને બહુ વિચારવાનું નથી તમારે. જેવો સવાલ તમારી સામે આવે તમે સમજો અને તમારું અંતરાત્મા કે નહીં આ જવાબ છે, એ પ્રમાણે એ જવાબ પ્રમાણે તમારે માર્ક એની સામે મૂકી દેવાના. જેવું કે હું તમને એક એક્ઝામ્પલ આપું. બરાબર? કે અહીંયા આગળ પહેલો ક્વેશ્ચન છે, આઈ પ્રિફર ટુ લીવ ઇન ધ કન્ટ્રી રાધર દેન સિટી. ઓકે, મેં ગુજરાતી બી કર્યા છે ઉપર, ગુજરાતીમાં તમને વધારે આઈડિયા આવશે. આ રહ્યો. ઓકે, જો આ જે ટેસ્ટ છે બેઝિકલી
તમારે માર્કિંગ આ રીતે આપવાનું. અત્યંત અસંમત હોય એટલે બિલકુલ એકદમ હું સંમત છું જ નહીં આની અંદર, તો 1 માર્ક આપવાનો. સંપૂર્ણપણે અસંમત હોય તો 1 કે 2, એટલે વી કેન સે બંને હરખા છે, 1 અને 2 માં બહુ વધારે અંતર નથી. પરંતુ 3 અને 4, 4 એટલે ન્યુટ્રલ છે અને 3 એટલે કંઈક અંશે અસંમત છે, થોડો ઘણો. તો 1 થી 4 એ તમારું નેગેટિવ સાઈડ છે, અને પછી જેમ જેમ તમે સંમત થાઓ તો કંઈક અંશે સંમત હોય તો 5, દ્રઢપણે સંમત હોય તો 6, અને એકદમ સંમત હોય, અત્યંત ભારપૂર્વક સંમત કે ના આઈ એમ સ્ટ્રોંગલી એગ્રી, તો 7 આપવાના. ક્લિયર? આ 7. આમાં કોઈ ડાઉટ નથી ને? માર્કિંગ કેવી રીતે આપવાનું? પ્રભુજી આ 7 પોઈન્ટ યાદ રાખવો પડશે અત્યારે? નહીં, એટલે આ તો તમને બેક ઓફ ધ માઇન્ડ યાદ રાખવાનું કે ભાઈ, હા, ધારો કે હવે હું તમને એક્ઝામ્પલ આપું. આ ધારો કે પોઈન્ટ નંબર 1 છે, બરાબર. હું શહેરમાં રહેવાને બદલે દેશમાં રહેવાનું પસંદ કરું છું. આ શહેરમાં દેશ, આ તો બધું અમુક સવાલ એવા બી હશે, થોડા કોમ્પ્લિકેટેડ હશે. બરાબર. દેશમાં તો એટલે પ્રભુજી ગામડે હશે ને? ગામડે હશે ને દેશ એટલે? સ્વભક્તિ માતાજી આવ્યા છે એક્સપર્ટ એડવાઇસ માટે. બોલો માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. બોલો માતાજી. પ્રભુજી, આમાં અમને ધર્મેશ પ્રભુજીએ આ આખી ટેસ્ટ કરાવી હતી, અને આ 1 થી 7 છે ને એ પહેલા લખવાનું જ કીધું હતું કે તમે થોડું લખી નાખો, કે પહેલામાં અસંમત, આમાં સંમત, એવી રીતે. એ 7 પોઈન્ટ અમને લખાવી દીધા હતા, અને પછી અમને 10 વાક્યો છે એ બોલ્યા હતા, ફટાફટ બોલ્યા હતા. 10 મિનિટે નહોતી થવા દીધી, 7 મિનિટમાં લગભગ 10 બોલ્યા હતા. પહેલું છે, બીજું છે, ત્રીજું છે, એમાં તમારે 10 મિનિટમાં આ 7 માંથી કોઈ પણ નંબર આપી દેવાના, અને પછીના 10 છે ને એ એનાથી વધારે સ્પીડમાં, એમ. એટલે એ 20 બોલ્યા હતા, અને બાકીના છે ને એમણે આમને આપી દીધા હતા કે હવે તમે તમારી રીતે લખી નાખજો, એમ. સ્ક્રીનશોટ લઈ લેજો, એમ કહી દીધું હતું. અને પછી બીજા ક્લાસમાં એનું અમે બધા મૂલ્યાંકન કર્યું હતું. એ રીતે આખી ટેસ્ટ કરી હતી. હરે કૃષ્ણ પ્રભુ. હા, તો બરાબર. થેન્ક યુ માતાજી. એકચ્યુઅલી દરબાર પ્રભુએ બી એ જ કીધું હતું કે આ રીતે સેમ્પલ તમને આપણે એક્સપ્લેન કરી દઉં છું, અને પછી તમે ઘરે કરજો. પણ મેં બહુ વધારે વિચારવાનું નહીં, એમ બહુ એકદમ નહીં. જે તમે ઇન્સ્ટન્ટ કે ભાઈ હું અહીંયા લીધું 5મો સવાલ, હું મારા જીવનથી સંતુષ્ટ છું, તો તમારે તરત જ કહેવાય કે હા ભાઈ સંતુષ્ટ છું, એકદમ સંતુષ્ટ છે, તો કે 7 માર્ક આપી દેવાના. બરાબર. અને કે ના હું ન્યુટ્રલ છું, હું સંતુષ્ટ બી નથી ને એકદમ દુઃખી બી નથી, તો 4 માર્ક આપવાના. અને એવું કે ના હું બહુ જ અસંમત છું, મતલબ હું એકદમ સંતુષ્ટ નથી, નેગેટિવ છે, તો પછી 1 કે 2 આપવાના. ક્લિયર? પછી ફળો અને શાકભાજી મારા પ્રિય આહારમાં છે, બરાબર. જે હવે આપણે બધા તો ઇસ્કોનમાં આવી ગયા એટલે ફળ અને શાકભાજી બધાને પ્રિય જ હોય, તો પછી 6 કે 7 માર્ક આપી દેવાના. બરાબર. ક્લિયર ને? આમાં કોઈને પ્રશ્ન નથી ને, ડાઉટ? તો માતાજીએ જે રીતે કીધું એ રીતે આ હું એવું તો વોટ્સઅપમાં આ ગુજરાતી જે છે ને એ મોકલી આવીશ આપણે આ ગ્રુપમાં. કેવી રીતે કરેલું માતાજી? ગ્રુપમાં જ મોકલેલું ને? હરે કૃષ્ણ પ્રભુજી. એ ગ્રુપમાં નહોતું મોકલ્યું, અમને એમ કીધું હતું કે ચાલુ ક્લાસમાં કે તમે સ્ક્રીનશોટ લઈ લ્યો અને તમે તમારી રીતે જવાબ લખજો, અને બીજા ક્લાસમાં પછી બધાનું મૂલ્યાંકન કર્યું. એટલે આમ ખાલી જનરલી પૂછ્યું હતું કે તમે તમારી રીતે જાણી લેજો. 2 જણાને ખાલી કીધું હતું કે તમને ખબર પડી કે તમે કયા ગુણમાં છો, એમ. પર્સનલી કોઈને નહોતું કીધું, કારણ કે આની કોઈ જાહેરાત નથી કરવાની. તમે પોતે કયા ગુણમાં છો, એમાંથી તમે પ્રગતિ કરવા માટે શું કરી શકો, એના માટે અમારે જ વિચારવાનું છે. તમે તો ખાલી અમે કયા ગુણમાં છીએ જાણવા માટે આ ટેસ્ટ લ્યો છો, બાકી વિચારવાનું તો અમારે જ હોય છે. એ રીતે અમને સમજાવ્યું હતું. હા, તો એવી રીતે બરાબર કરી શકે કે એવું તો તમે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો. અત્યારે હમણાં દેખાય છે સ્ક્રીન? બધા હું ટાઈમ આપું છું, અહીંથી લેવાનું ચાલુ કરો. પર્સનાલિટી ઇન્ડેક્સ તમને અને પહેલા છે ને પ્રભુજી, હરે કૃષ્ણ. હા, બોલો. પહેલા 5 થી 7 વાક્યો તમે ફટાફટ બોલી જાઓ, અને 5 થી 7 કહી દો કે તમે કયા ગુણમાં. આના જવાબ 1 થી 7 માંથી તમે ફટાફટ પોઈન્ટ આપવા માંડો, એટલે એ લોકો વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટ છે ને પોઈન્ટ આપશે ફટાફટ. તમે 5 મિનિટમાં 10 વાક્ય બોલી જાઓ, ને 10 વાક્યનું પછી તમે થોડુંક ઘણી ચર્ચા કરી લ્યો, અને બાકીના પ્રશ્નો છે ને એ આપી દેવાના. એ બીજા ક્લાસમાં પછી તમે ચર્ચા કરી શકો. હરે કૃષ્ણ. એ રીતે અમે કર્યું હતું પ્રભુજી.
એટલે અમે બી એ રીતે જ કરેલું. એમ તો પછી એનું રિઝલ્ટ બી પછી બીજા દિવસે ખાલી એમ જ પૂછેલું કે ભાઈ તમે કેલ્ક્યુલેશન અને કેલ્ક્યુલેશન ખાલી બતાવી દીધેલું કે આ રીતે કરજો, એટલે તમને વેટેજ કેવી રીતે કાઢવાનું, પર્સન્ટેજ કાઢવાના. હા તો કઈ નહીં, ચાલો આપણે ક્વેશ્ચન 1 એટલે તમે એક પેપર પેન પેપર બધા લઈને બેસી જાઓ અને પછી એ રીતે કરજો, બરાબર. આપણે તો 10 એક સવાલ એ કરીએ એ રીતે માર્ક આપવાનો, એટલે તમને આઈડિયા આવે, બરાબર છે. બધા પાસે પેન પેપર લઈ લીધું? પ્રભુજી હવે થઈ ગયા છે જીતેન્દ્ર પ્રભુ કનેક્ટ. કનેક્ટ થઈ ગયા? ક્યાં છે પ્રભુ? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રભુ તો દેખાતા નથી મને. જિજ્ઞેશ પ્રભુ નથી થયા પ્રભુજી હજી. મને લાગે ટ્રાવેલિંગ કરતા હશે, નેટવર્ક આવજા કરતું લાગે છે. કઈ નહીં, વાંધો નહીં. એ એકચ્યુઅલી ઓપન બુક ના ક્વેશ્ચન મેં વોટ્સઅપમાં તો મોકલેલા છે, પછી આપણે એટલે એ કરીને એ કરીએ આપણે લાસ્ટમાં, બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી જોઈન તો થયા છે. અથવા ડ્રાઇવિંગ કરતા હશે કદાચ, એવું બની શકે. હા એવું લાગે છે. હરે કૃષ્ણ. ઓકે, વાંધો નહીં. સો જો હું માતાજી જે રીતે કીધું એક્સપ્લેન એમને જે રીતે કરાવેલું, એ રીતે હું 10 એક સવાલ અને એનો જવાબ કેવી રીતે આપણે આપવાનો એ રીતે હું કરું છું. અને પછી બાકીના જે 70 સવાલ જે છે ને, તમે તમારી રીતે માર્કિંગ કરીને એના પછી ટોટલ કાઢજો. ઓકે. સો પહેલો ક્વેશ્ચન એવો છે કે હું શહેરમાં રહેવાને બદલે દેશમાં રહેવાનું પસંદ કરું છું. હવે આ તો શહેરમાં કે દેશમાં, ચાલો બહુ ખબર નહીં પ્રભુજી પડે. આમાં ગામડામાં આવે છે, શહેરમાં અને ગામડામાં બંને આવે છે. આ દેશ છે ને એના બદલે ગામડું આવે છે. હા તો એટલે એ જ કે ભાઈ નોર્મલી આપણે પ્રિફર શું કરીએ કે અમુક લોકોને ગામડામાં રહેવાનું ગમતું હોય તો એ પ્રમાણે માર્ક આપે, અને અમુક લોકોને અમારા જેવાને સિટીમાં રહેવાનું ગમતું હોય તો એ રીતે માર્ક આપે, બરાબર. ઓકે. પછી બીજું છે, મને ઘણીવાર ભોગ બનનાર જેવી લાગણી થાય છે. એટલે કોઈ આપણને કહે ને, આપણને ટાર્ગેટ કરે કે ભાઈ મને જે હેરાન કરે, તો એવી લાગણી થાય ઘણીવાર. તો કાયમ એવી થતી હોય તો પછી હું સ્ટ્રોંગલી સંમત છું, એટલે 7 આપવાના. અને ક્યારેક થતું અથવા તો ન્યુટ્રલ હોય કે ના તટસ્થ, મને એવું લાગતું નથી કે ભાઈ દર વખતે હું ભોગ બનનારની લાગણી થાય, તો પછી 4 આપવાના. અથવા તો એકદમ અસંમત હોય તો પછી 1 આપવાનું. પછી ક્વેશ્ચન નંબર 3, મારા ધ્યેય હાંસલ કરવા માટે હું નિયમો તોડવા તૈયાર છું. એટલે આ અગેન પર્સન ટુ પર્સન એના આન્સર વેરી થઈ શકતા હોય, બરાબર. કે હું પેલું કે મારું ગોલ એચીવ કરવા, મારું જે ધ્યેય હોય એના માટે હું રૂલ્સ એન્ડ રેગ્યુલેશન હું તોડી નાખવા બી તૈયાર છું. જો એ ટાઈપનું આપણું પ્રભુજી એટલે મારા ધ્યેયો હાંસલ કરવા માટે હું નિયમો તોડવા તૈયાર છું, તો આપણે તો એના માટે રેડી તો નથી, તો આપણે 1 લખવાનું ને, તો પછી 1 કરવાનું ને. હા એટલે એ યસ, અત્યંત અસંમત હોય કે ના હું તો સ્ટ્રિક્ટલી ફોલો જ કરું છું, તો પછી 1 લખવાનું. અને પછી કે હા હું તો ગમે ત્યારે રૂલ્સ તો અત્યંત સંમત, પછી એ રીતે. હા એટલે હું તો તોડી કાઢું નિયમો, તો 7 કરવાનું, એમ ને? હા યસ. હરે કૃષ્ણ પ્રભુજી, પણ આમાં આપણે ધ્યેયમાં પણ હોઈ શકે ને, ભૌતિક ધ્યેય કે આધ્યાત્મિક ધ્યેય હોઈ શકે. એટલે હવે આધ્યાત્મિક ધ્યેય હોય તો આપણે તોડી શકીએ ને નિયમ. માતાજી આમાં છે ને બહુ ડીપમાં નહીં વિચારવાનું. એટલે આટલું બધું ટાઈમ નહીં આપવાનો. જે રીતે માતાજીએ કીધું ને કે તમારી સામે સવાલ આવ્યો ને એટલે તમારે એનાલિસિસ નહીં કરવાનું, ઓન ધ સ્પોટ જવાબ આપી દેવાનો તરત જ. અચ્છા. પછી તમે વિચારો કે ના, અમે લખતા જઈએ છીએ પ્રભુજી, અમે લખતા જઈએ છીએ જોડે જોડે, તો ચાલશે એવું? તમે 7-8 બોલો છો એના માટે. હા એટલે એમ પછી જો આ એક્સરસાઇઝ છે ને, પછી તમારે જાતે જ આરામથી ઘરેથી હમણાં ખાલી સ્ક્રીનશોટ તમે લઈ, અને ખાલી 1 થી 10 સવાલ તમને આઈડિયા આવે કે કેવી રીતે માર્કિંગ મૂકવાનું, અને પછી તમે સ્ક્રીનશોટ લઈ લેજો. 7-8 સ્ક્રીનશોટ હશે એટલે ટોટલ 80 7-8 બી નહીં, 4-5 જ પેજ છે. તો એ ડેટા લઈને તમને સવાલ મળી જશે, અને પછી તમે માર્ક મૂકી દેજો, અને પછી આપણે કેલ્ક્યુલેશન તમને હું બતાવી દઉં કેવી રીતે કરવાનું, બરાબર. પ્રભુજી સ્ક્રીનશોટ ના આવડે તો લેતા શું કરવાનું તો પછી? પ્રભુજી તમે આ વોટ્સઅપમાં મૂકી દો તો હા વધારે વોટ્સઅપમાં મૂકો, અમને નહીં આવડે. અમને નહીં આવડે કોઈ સ્ક્રીનશોટ. એક લઈ લે ને તો આપણા ભક્તિ વૃક્ષામાં મૂકી દેશે, કોઈ એક લઈ લે ભક્તિ વૃક્ષામાં હા મૂકી તો દેશે. એવું કરજો, અમને ના આવડે. એવું કરે. હા પ્રભુજી, કોઈ એક લઈ લે. પ્રભુ તમે એવું તો લઈ લો, પછી જે બી ભક્તિમાં બેઠા હોય ને એમને શેર કરી દેજો, બરાબર. હા એવું કરો, કારણ કે અમને નથી આવડતું. ઓકે. પછી આધ્યાત્મિક સમજણમાં મને બહુ ઓછો રસ છે, બરાબર. હવે આપણે બધા તો અહીંયા આવ્યા છે એટલે રસ હોય તો જ આવે ને. એટલે શું બહુ ઓછો રસ છે એટલે એમાં પછી અત્યંત અસંમત આવે, અથવા તો લિટલ બીટ અસંમત
સંમત આવે, બરાબર. એટલે અમુક થોડું ખાલી મિનિંગ સમજવાનું, પણ અમુક વાર પેલું કે ને વિરોધાભાસ હોય તો એ પાછું એ નેગેટિવ ના થઈ જવું, એવું કે નેગેટિવ પોઝિટિવ થઈ જાય, એવું ના થવું જોઈએ, બરાબર. એટલે પણ એટલો બહુ બી ટાઈમ નહીં આપવાનો. હું મારા જીવનથી સંતુષ્ટ છે. જો આપણે બધા સંતુષ્ટ હોય 70-80%, તો પછી તમે એ પ્રમાણે માર્ક્સ 6 કે 7 આપી શકો. અથવા તો કોઈ એકદમ દુઃખી હોય, નેગેટિવ, એની લાઈફમાં બધા પ્રોબ્લેમ હોય, તો પછી એ 2, 3 કે 4 બી તટસ્થ બી રહી શકે, બરાબર. પછી ફળો અને શાકભાજી મારા પ્રિય આહારમાંના એક છે. ડેફિનેટલી 6-7 આપવાના બધા. પછી બધા જ સજીવો તત્વતઃ આધ્યાત્મિક હોય છે, બરાબર. હવે આમાં જરૂરી નથી બધા સજીવો આધ્યાત્મિક હોય. આપણા ઘરના મેમ્બરો અમુક આધ્યાત્મિક ના હોય, તો ન્યુટ્રલ અથવા તો પછી સંપૂર્ણપણે કંઈક અંશે સંમત, એ રીતે કઈ બી તમે કરી શકો, બરાબર. મારી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં હું પરંપરાગત દાપણને ગણતો નથી, બરાબર. કે હું ખાલી મારી મનમાની જ કરું, પરંપરા હાથે મારે કઈ લેવા દેવાની, એવું. એનો જવાબ આપણે શું વિચારીએ એ પ્રમાણે આપી દેવાનો, બરાબર. મારા કૃત્યોના પરિણામોની વિચાર કર્યા વિના હું ઘણીવાર કાર્ય કરું છું. નોર્મલી આપણે અત્યાર સુધી તો એવા જ હતા, હવે થોડા કોન્શિયસ થઈ ગયા એટલે એ પ્રમાણે જવાબ આપવાનો કે કંઈક અંશે સંમત અથવા તો સ્ટ્રોંગ. પહેલેથી જ નહીં કરતા હોય, પહેલેથી જ કરતા હોય તો પછી એ રીતે બી લખી શકો, બરાબર. તો સ્ક્રીનશોટ લીધો પ્રભુ 1 થી 10 નો, પછી હું 11 થી આગળ લઉં. તો હવે આઈડિયા આવી ગયો ને જવાબ કેવી રીતે આપવાના? હા, લઈ લો બીજો એક. હું ઘણીવાર હતાશા અનુભવું છું. 21માં હું ઘણીવાર હતાશા, અમુક વાર નોર્મલી બધા તો થતું હોય તો ન્યુટ્રલ બી લઈ, અથવા તો પછી ઓલવેઝ કાયમ જ હતાશ રહેતો હોય તો પછી એકદમ એગ્રી, તો પછી 5 કે 6 બી આપવાના, એ રીતે. ઓકે, 31 થી ઓકે 31 થી 51 લઈ લો. આ લીધો ને પ્રભુ? બોલજો. હા પ્રભુ. મને મસાલેદાર ખોરાક ખાવાની મજા આવે છે, બરાબર. સ્ટ્રોંગલી એગ્રી. અને આ રીતે 80 સવાલ છે. હવે આ તમે સ્ક્રીનશોટ લઈ લીધો, બરાબર. હરે કૃષ્ણ પ્રભુજી. યસ માતાજી. પ્રભુજી આપણે બધાના આન્સર કરીને પછી મૂકવાના છે એમ તમને? ના, હવે હું બીજી એક એ આપણું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું એ સમજાવે. એક જ મિનિટ. આ સવાલ તમને આઈડિયા આવી ગયો ને? સવાલ કેવી રીતે દરેક સવાલની સામે માર્ક કેવી રીતે મૂકવાના એ ખબર પડી ગઈ. ઓકે, હવે આ દેખાય છે હવે? હા પ્રભુજી. હવે એનું કેલ્ક્યુલેશન કેવી રીતે કરવાનું છે ને એ અહીંયા બતાવ્યું છે. હવે અહીંયા આગળ જો 3 કેટેગરીમાં એ કર્યા છે, બરાબર. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. આ જે ક્વેશ્ચન નંબર છે 1, 3, 4, 5 આ રીતે, બરાબર. 56 આ ક્વેશ્ચન નંબર છે ને ઓલા અને આ. તો એના ધારો કે 1 નંબરનો ક્વેશ્ચન છે, આપણો સવાલ હતો, એની સામે ધારો કે તમારા 5 માર્ક લખ્યા. ઓકે, 3 નંબર છે એની સામે 2 લખ્યા, તો 5 ને 2 7. એવી રીતે આ બધા ટોટલ કેટલા 15 સત્વ આઈટમ નો ઉત્તરદાતાનો સ્કોર ટોટલ કેટલો થાય? ધારો કે અહીંયા આગળ 60 થયો, બરાબર. મતલબ બધાની સામે સ્કોર આવી ગયો, પછી તમારે બધાનો એડ કરવાનો. તો સત્વગુણના ક્વેશ્ચન્સ આટલા છે,
રજોગુણના ક્વેશ્ચન આ નંબરના છે અને તમોગુણના ક્વેશ્ચન આ નંબરના છે. તો ખબર પડી કે એક પહેલા નંબરનો ક્વેશ્ચન જે સત્વગુણનો છે, બીજા નંબરનો ક્વેશ્ચન જે તમોગુણનો છે. તમોગુણના ક્વેશ્ચનમાં તમારા ધારો કે 5 માર્ક આવ્યા હોય, સત્વગુણમાં ધારો કે 7 આવ્યા હોય અને રજોગુણ એટલે 8મા નંબરના ક્વેશ્ચનમાં તમારા 2 માર્ક આવ્યા હોય. તો એવી રીતે બધાની સામે માર્ક બધાના સમ કરવાના. સત્વગુણ વાળાના કેટલા છે, રજોગુણ વાળા ક્વેશ્ચન્સના ટોટલ સમ કેટલો છે અને તમોગુણ વાળાના કેટલો છે. તો અહીંયા આગળ ઉદાહરણથી તમને વધારે ક્લેરિટી આવશે. આ ઉદાહરણ જે સમજાયું છે ને, જો ઉદાહરણમાં અહીંયા લખ્યું છે કે 15 સત્વ આઈટમ છે, 19 રજોગુણની આઈટમ છે અને 22 તમોગુણની આઈટમ છે. બરાબર, એટલા ક્વેશ્ચન્સ છે આયા. અને દરેકની સામે સામે જે સવાલ આવે એનો સમ અહીંયા આગળ આનો 55 છે, આનો 57 છે અને આનો 60 છે. તો સૌથી પહેલા તો તમારે શું કરવાનું, એવરેજ શોધવાની. તો 60 ડિવાઇડેડ બાય 15, 60 ટોટલ સ્કોર આવ્યો અને ટોટલ આઈટમ કેટલી હતી, 15 હતી. 15 ક્વેશ્ચન્સ હતા, 15 ચોકુ 60. તો એવરેજ કેટલી થઈ, 4 થઈ. એટલે સત્વગુણની એવરેજ 4 થઈ. એવી રીતે રજોગુણની એવરેજ કેટલી છે, ટોટલ સ્કોર 57 છે અને નંબર ઓફ ક્વેશ્ચન્સ 19 છે. તો 19 તારી 57, તો 3 થઈ. અને તમોગુણની 22 ક્વેશ્ચન્સ હતા આઈટમ, એનો જે ટોટલ સ્કોર હતો એ 55 થયો. તો એનો સરેરાશ 2.5 થયો. બરાબર. તો અહીંયા સુધી ખબર પડી ગઈ. આમાં કોઈ ડાઉટ છે કેવી રીતે એવરેજ કાઢવાની? કૃષ્ણ પ્રભુજી. કોઈ ડાઉટ હોય તો બોલો. હરે કૃષ્ણ. પ્રભુજી, આ ઉપર જે લખેલ છે ને સત્વ, રજસ ને તમસ, તો એ નંબર છે, એ ક્વેશ્ચન નંબર લખેલા છે પ્રભુજી? હા, એ ક્વેશ્ચન નંબર છે અને એ ક્વેશ્ચન નંબર ની અંદર તમારો જે જવાબ હોય ડિપેન્ડિંગ ઓન જે આપણે 1 થી 7 નો જે સ્કોર છે એ સામે લખીને પછી એ બધાના સમ કરવાના. ધારો કે 105 આવે, 105 ડિવાઇડેડ બાય 22 ક્વેશ્ચન, તો 22 એ જે એવરેજ આવે એની સત્વગુણની એવરેજ. એવી રીતે રજોગુણની ટોટલ ડિવાઇડેડ બાય નંબર ઓફ ક્વેશ્ચન અને તમોગુણની ટોટલ ડિવાઇડેડ બાય એ. તો ત્રણેયની એવરેજ આવી જશે. બરાબર. હજુ કોઈને ડાઉટ છે આમાં? તો પછી આગળનું હજુ થોડુંક કેલ્ક્યુલેશન છે, હજી વધારે નથી. આટલું તો ઈઝી છે આઈ થિંક. સરાસરી કાઢતા તો આવડે ને બધાને. પછી આજે પર્સન્ટેજ તમારા બન્યા 3 ગુણ, ટકાવારી ગુણનો સરવાળો કેટલો, આ ત્રણેયનો સરવાળો કર્યો આજે આપણે ફાઇન્ડ આઉટ કર્યું ને, 57, 42 અને 35. આજે પર્સન્ટેજ આવ્યા ને એ લોકોના. અચ્છા, હજુ આની અંદર બાકી જાય. આ 4 થઈ, સરેરાશ 4 છે જે 57% એટલે 60 ડિવાઇડેડ બાય 104. આ કેવી રીતે આવ્યું એ ખબર પડી તમને? 60 જે હતું ને એ તમારું ઓલું છે અને 105 એટલે શું કે તમારો મેક્સિમમ માર્ક કેટલા હોય દરેક ક્વેશ્ચન ના? 7. તો 15 ક્વેશ્ચન ના ટોટલ માર્ક કેટલા? 15 × 7 105 થયા. સો 105 માંથી તમે કેટલા એચીવ કર્યા? એ 57, એ તમે 60 એચીવ કરેલા. તો 60 ડિવાઇડેડ બાય 105, જે રીતે આપણે પર્સન્ટેજ માર્ક્સ ના કાઢતા હતા ને કે 72 માર્ક ડિવાઇડેડ બાય 100, એટલે 100 ઇઝ ધ ટોટલ કેપેસિટી. તો આ બધા 15 ક્વેશ્ચન્સ ની કેપેસિટી કેટલી? તો 15 × 7 105. સો તમારો સમ ડિવાઇડેડ બાય 105 એ તમારું આ ટકાવારી એટલે 57.14 થઈ. એવી રીતે 19 + 133. બરાબર. સો આપણા માર્ક આવ્યા 57, પણ ટોટલ હાઈએસ્ટ કેપેસિટી એની 133. સો એના માર્ક 42.86 આવ્યા. અને 22 × 7 154, પણ એમાં માર્ક આપણા ટોટલ જે આવ્યા 55. તો 55 એટલે આ પર્સન્ટેજમાં તમે કેલ્ક્યુલેટ કર્યા તો આટલા આવ્યા. બરાબર. 57.14, 42.86 અને 35.71. હવે 3 ટકાવારીનો સરવાળો કર્યો તો એ 135.71. આ જે પીળા કલરમાં મેં કર્યું છે ને હાઇલાઇટ, તો આ એક કેલ્ક્યુલેશન થયું. પછી છેલ્લું કેલ્ક્યુલેશન છે સ્ટાન્ડર્ડાઇઝ સત્વ સ્કોર. તો સત્વગુણનો જે પર્સન્ટેજ થાય એ ડિવાઇડેડ બાય ટોટલ આ ટકાવારીઓના સમ કરેલા છે. તો આ જે આવ્યું ને 42% એ સત્વગુણ થયું, સ્ટાન્ડર્ડાઇઝ સત્વ સ્કોર. સ્ટાન્ડર્ડાઇઝ રજસ સ્કોર 31% અને સ્ટાન્ડર્ડાઇઝ તમસ સ્કોર 26%. અને આ જે 3 નો સમ છે ને એ 100% થાય. ઓલવેઝ પર્સન્ટેજ 100 જ થવા જોઈએ ને, 100%.
તો તમે આના ઉપરથી આપણે નક્કી શું કરવાનું કે ભાઈ જો હું 42% સત્વગુણમાં છું, 31% રજોગુણમાં છું અને 26% તમોગુણમાં છું. એટલે આ તમારું એક એનાલિસિસ થયું કે ભાઈ ભક્તિશાસ્ત્રીમાં આવતી અહીંયા આ તારીખે મારું મેં કેલ્ક્યુલેશન કરેલું તો મારું આ છે. હું 2 વર્ષ પછી કદાચ પાછું કેલ્ક્યુલેશન કરું તો બને કે તે વખતે સત્વગુણની અંદર મારા માઇગ્રેશન વધારે થાય. તો આ તમારે કન્ટિન્યુ એટલે મોનિટરિંગ આ એક એક્સરસાઇઝ છે કે ભાઈ અમુક ક્વેશ્ચન્સના જવાબ તમે આપો એના ઉપરથી તમે સત્વગુણમાં છે કે રજોગુણમાં કે તમોગુણમાં છે એ રીતે. સો ધેટ ઇઝ એક કેલ્ક્યુલેશન છે. બરાબર. આઈ થિંક આમાં કોઈને ડાઉટ? પ્રભુ આનું બી સ્ક્રીનશોટ લઈ લેજો ને. આનું લીધો અહીંયાથી? હા લીધો પ્રભુજી, લઈ લીધો બધું લઈ લીધો ને. સો એટલે હાઉ ટુ કેલ્ક્યુલેટ, બસ અહીંયા સુધી આટલું જ છે. ઓકે. તો આમાં કોઈ ડાઉટ નહીં તો પછી આપણે 15મા ચેપ્ટર પર જઈએ. હવે તમે તમારી રીતે આરામથી આના ક્વેશ્ચન્સ આપજો, પર્સન્ટેજ કાઢજો અને નક્કી કરજો કયા ગુણમાં કેટલા, કયા તમો ગુણમાં છે, કયા રજો ગુણમાં છે કે સત્વ ગુણમાં છે. બરાબર. પ્રભુ એટેન્ડન્સ લિંક નું શું કર્યું? પ્રભુએ મૂકી કે શું કર્યું? સ્ક્રીનશોટ લીધા પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી, મૂકી દઉં છું. અચ્છા. સો આ થઈ ગયું આપણે વૈદિક પર્સનાલિટી ઇન્ડેક્સ. તમે જોઈ લેજો. બરાબર. એકચ્યુઅલી આ ડિક્લેર નહીં કરવાનું હોય, ખાલી આપણા રેફરન્સ માટે અને આપણને મોનિટરિંગ આપણે કરવું હોય તો એના માટેની આ એક એક્સરસાઇઝ છે. બાકી આપણે કયા મોડમાં છે તો આપણને વી આર ધ રાઇટ પર્સન ટુ સે, આપણને જ ખબર. આપણે કઈ જાહેર કરવાની જરૂર નહીં મળે. અને આપણા બધાનો એક્સપિરિયન્સ છે કે આપણે. યસ માતાજી. મૂકી દીધી એટેન્ડન્સ લિંક. હા ઓકે માતાજી. હરે કૃષ્ણ. પ્રભુજી મારું નામ ક્યારે એડ થશે પ્રભુજી? આ પ્રભુ જિજ્ઞેશ દરબાર પ્રભુ આવેલા હતા, એમને જ પૂછવું પડશે, એ જ કરશે. મને બી આ બધું આઈડિયા નથી. ચાલો ને હું વાત કરીશ એમને. માતાજી હું કહી દઈશ પ્રભુજી. હા, હવે આપણે વિશાલ પ્રભુ અને આ બે માતાજી એ બંને વિલ બી ફોકલ પોઈન્ટ. ધીરે ધીરે તમે બધું જોઈ લેજો. હા પ્રભુજી. હા, તો આની અંદર હવે આ સંસાર વૃક્ષ છે, એની અંદર કોઈને કઈ ડાઉટ છે અન્ડરસ્ટેન્ડિંગમાં? આમાંથી 1-2 સવાલ તમને આવી શકે. અને પ્રીચિંગમાં પણ બહુ ઇમ્પોર્ટન્ટ છે, અન્ડરસ્ટેન્ડિંગમાં બી. તમે પરપોટ શાંતિથી વાંચશો ને તો વધારે આઈડિયા આવશે. અથવા પેલા માતાજી કીધું ને હેન્ડબુકમાં બી આ રીતે હિન્દીમાં પણ તમને મળશે, અને તમે જસ્ટ ગો થ્રુ કરજો. બરાબર. we'll go further. ટેક્સ 15.3 અને 4 આ 1 અને 2 સેકન્ડ કયો હતો? હા, ઉર્ધ્વ મૂલ પછી અધશ્ચ ઉર્ધ્વ. એટલે આ બેઝિકલી આનું વર્ણન જ કરેલું છે કે અધશ્ચ ઉર્ધ્વ પ્રચુશાસ્ત્ર શાખા ગુણ પ્રવૃત્તા વિષય પ્રવાલા.
અરસ્ય મૂલા અનુસંતતાની કર્માનુબંધીની મનુષ્ય લોકે, કે આ વૃક્ષની શાખાઓ ઉપર તથા નીચે પ્રસરેલી છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. બેઝિકલી કોઈ બી ટ્રી હોય તો એને પોષણ માટે પાણી જોઈએ, તો આ ટ્રી જે છે એને પોષણ ક્યાંથી મળે? તો કે પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ મળે છે. તેની ડાળખીઓ ઇન્દ્રિયોના વિષય છે. એટલે ઝાડ હોય તો એની ડાળખી હોય, પહેલા થડ હોય, થડ પછી ડાળખી હોય, તો એ ઇન્દ્રિયોના વિષય છે. બરાબર, આપણે ખબર છે 5 વિષય. આ વૃક્ષોના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મોથી બંધાયેલા છે. આ બધા પછી અહીંયા જે આ ચિત્રની અંદર બતાવે કે ઉપરના પ્લાનેટ્સ ની અંદર જો ડેમીગોડ્સ છે, ગણપતિ ભગવાન છે અને આ સૂર્ય ભગવાન, બરાબર. પછી આ ઇન્દ્ર, એનાથી થોડું જસ્ટ નીચે આવે એટલે આ ઇન્દ્ર એટલે સ્વર્ગના દેવતાઓ. પછી હજી થોડું નીચે આવે, બરાબર, આ પેલા પુરુષાર્થ છે, આ ઇકોનોમિક ડેવલપમેન્ટ, પછી રિલિજિયોસિટી, આપણે છે ને સેન્સ ગ્રેટિફિકેશન. અને હજી નીચે આવે તો પછી આ 4 પગા અથવા તો ગરોળી ને બધું છે, આ જંગલી જાનવર ને સાપ ને બધું છે. પેલા 4 પગા જાનવર, પછી આ રીતે વનસ્પતિ. એટલે જેમ જેમ તમે નીચે જાઓ એમ ડિગ્રેડ થતા જાઓ. મતલબ રાઈટ ફ્રોમ બ્રહ્માથી લઈને નીચેના પ્લાનેટ્સ અને પૃથ્વીલોક એટલે મનુષ્ય બી છે, અને મનુષ્ય આજે 4 પુરુષાર્થની અંદર એ કરીને આઈધર they can go ઉપર, હાયર અથવા નીચે ડિગ્રેડ. સો ટ્રી પેલું કે ને કે જેમ જેમ ઉપર જાય એ ખરેખર ડિગ્રેડ થાય, અને નીચે જાય મતલબ મૂળ તરફ જાય એ અપગ્રેડ થતા, એ રીતે. એટલે મૂળ ઇઝ ધ મૂળ. નોર્મલી ટ્રી એટલે સૌથી કોઈ બી ઝાડ એનો સૌથી નીચેનો પાર્ટ ટ્રી મૂળ કહેવાય. ત્યારે આ અહીંયા ગાડી રિફ્લેક્ટેડ એટલે ભૌતિક જગતની અંદર એ જ મૂળ જે છે એ ટોપમાં છે, અને જે પત્તાઓ છે ઝાડના એ એકદમ બોટમમાં છે. બરાબર. તો ટુ ગેઇન ધ હા, હવે આમાંથી મુક્ત આપણે આ બધી ખબર પડી ગઈ, તો પછી એને આપણે કટ કરીને આપણે કેવી રીતે જવાનું? તો અહીંયામાંથી કટ કરવા માટે કટ ધ સ્ટ્રોંગ રૂટેડ ટ્રી ઓફ ધ મટીરિયલ એન્ગેજમેન્ટ વિથ ધ એક્સ, એટલે કે કુવાડી કઈ તો કે ડિટેચમેન્ટ, અસંગ શસ્ત્રેણ શાર્પન બાય ડિટર્મિનેશન, એટલે કે દ્રઢ નિશ્ચયથી એને ધારદાર અને ડિટેચમેન્ટ કુહાડીથી આપણે આ ડીપ રૂટેડ એટલે કે મટીરિયલ એન્ગેજમેન્ટના ટ્રીને કટ કરવાનું છે. ધ વર્ડ અસંગ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ ઇન ધીસ કનેક્શન because the attachment for the sense enjoyment and lording it over the material nature is very strong. આપણે એટલા માટે તો ભૌતિક જગતમાં આવેલા એન્જોય કરવા અને એના lord it over material nature, exploitation of material system. Therefore one must learn detachment. જો આપણે આનાથી મુક્ત થવું હોય તો આપણે ડિટેચ થઈને ડિટેચ થવું જ પડે, તો જ તમે આમાંથી બહાર નીકળી શકો. by the discussion of spiritual science based on the authoritative scriptures. ગુરુ સાધુ શાસ્ત્ર એના સંપર્કમાં આવીને પછી આપણે ધીરે ધીરે આપણે ડિટેચ થઈ. one must hear from the persons who are actually in knowledge. કોની પાસે સાંભળે? જે ખરેખર રિયલાઇઝડ સોલ છે, બરાબર, એમની પાસે. પ્રોફેશનલ રિસાઇટર કે પ્રોફેશનલ લોકો પાસે સાંભળાય. રિયલાઇઝ જે આ રસ્તા ઉપર ચાલીને લિબરેટ થયા છે, મતલબ તે પ્રૂવન, એવા લોકોનું આપણે ફોલો કરવાનું. શ્રીલા પ્રભુપાદ છે, આપણા 6 ગોસ્વામીઓ છે, એમની લાઈફ એમણે ક્યાંથી ક્યાં 180 ડિગ્રી ટર્ન કરીને એમણે એસ્ટાબ્લિશ કરી છે કે આ રીતે ગુરુ પરંપરા સિસ્ટમ પ્રમાણે ચાલીને વી કેન ટ્રાન્સફોર્મ અને ભગવાનના આપણે પ્લીઝ કરી શકીએ. As a result of such discussion in the association of the DOT, અને બીજું DOT association alone આપણે નહીં કરી શકીએ. One comes to the supreme personality of Godhead. જે આપણને ખબર જ છે કે આપણે કૃષ્ણ કોન્શિયસનેસ બેઝિકલી આ જે સાધના ભક્તિમાં અને શ્રીલા પ્રભુપાદે જે મોર્નિંગ ટેમ્પલ પ્રોગ્રામ્સ ઇવનિંગ સુધીનું જે એ બધી છે એ બેઝિકલી આના ડિટેચ અને ભગવાનને સાથે એટેચ કરવાની બધી પ્રોસેસ ઓલરેડી એમને આપેલી છે, બરાબર. સો to gain the favor of personality of Godhead, one has to surrender. એટલે મેઇન વસ્તુ સૌથી પહેલા આપણે શરણાગતિ, આશ્રય, ગુરુપાદ આશ્રય જે કહે ને, એટલા માટે ઇનિશિયેશન ઇઝ ધ શરૂઆત. આપણે ઇનિશિયેશન થઈ ગયું ઇનિશિયેશન થઈ ગયું એટલે હું ઇનિશિયેશન ઇઝ જસ્ટ બિગિનિંગ. આપણી સ્પિરિચ્યુઅલ લાઈફની શરૂઆત ઇઝ ઇનિશિયેશન, બરાબર.
આપણે એમ માનીએ કે હા, આપણે બહુ મોટું અચીવમેન્ટ કરી લીધું, મારી સીધી દીક્ષા થઈ ગઈ, ભાઈ આપણી જવાબદારી ઓર વધી જાય છે. જો અજ્ઞાન માણસ હોય ને એ મિસ્ટેક કરે તો ચાલે, પરંતુ એકવાર એને ખબર પડી ગઈ, નોલેજ થઈ ગઈ, દીક્ષા થઈ ગઈ, પછી એ રૂલ્સ એન્ડ રેગ્યુલેશન ફોલો નહીં કરે તો ઇટ્સ અ વેરી એ પાર્ડન મતલબ ઇઝ અ ઓફેન્સ. બરાબર, પેલું કે ને ગુરુના વન ઓફ ધ ઓફેન્સ, કે ગુરુના નિયમો એનું પાલન નહીં કરવું એ વન ઓફ ધ ઓફેન્સ છે. શાસ્ત્રોનું આપણે ઇન્ટરપ્રિટેશન રોંગલી કરે તો પણ એ આપણે 10 જે નામ અપરાધ છે, નામ અપરાધ આપણે જોતા હોય તો આ બધી વસ્તુ ધ્યાન રાખવી જોઈએ. એઝ અ રિઝલ્ટ ઓફ પરફોર્મિંગ ડિવોશનલ સર્વિસ બાય હિયરિંગ ચેન્ટિંગ. તો આપણી નવધા ભક્તિ સ્ટાર્ટિંગ ફ્રોમ હિયરિંગ ચેન્ટિંગ. બરાબર, આપણે શ્રવણ અને કીર્તન એ આપણે ચેન્ટિંગ એની અંદર બધું આવી જાય. બરાબર, અને આપણે ભાગવત ગીતા ભાગવતમ એ સાંભળતા હોય એટલે આપણું હિયરિંગ પાવરફુલ છે. હિયરિંગ સ્મરણ શ્રવણ અને કીર્તન થાય તો સ્મરણ થાય, એટલે ઓટોમેટિક ધીમે ધીમે તમારું સ્ટેપ બાય સ્ટેપ નવધા ભક્તિમાં તમે પ્રોગ્રેસ કરો. કઈ નહીં તો એટલીસ્ટ યુ ટુ સ્ટાર્ટ વિથ ધ શ્રવણમ. બરાબર, અને ચેન્ટિંગ કરે એટલે આપણે સાંભળીએ અને બોલીએ, બે એક્ટિવિટી સાથે છે. ઇટ્સ અ બિઝનેસ ઓફ ટંગ એન્ડ ઇયર. પ્રભુપાદ ઓલવેઝ કહેતા હોય ને કે ઇટ્સ અ બિઝનેસ ઓફ, એટલે આપણે જયારે ચેન્ટિંગ કરતા હોય હરે કૃષ્ણ મહામંત્ર, ત્યારે આપણે બીજું કશું એ કરવાની જરૂર નહીં, ફક્ત બોલવાનું અને સાંભળવાનું. આપણે આર્ટિફિશિયલી કોઈ પાસ ટાઈમ કે કઈ રીતે એમાં જવાની જરૂર નહીં. હા, એ જવાથી પછી આપણે જે બાર જે આપણે 16 જે નામ જે છે એ આપણે સાંભળીએ નહીં, એવું નહીં હોવું જોઈએ. 100% 16 જે નામ છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આ વસ્તુ આખી માળામાં અને 108માં આઈ ડોન્ટ થિંક ઇવન મારાથી બી નથી થતું હજી. વી આર ઓલ્સો જસ્ટ ટ્રાઇંગ ઓનલી. બટ આપણો પ્રયત્ન, ઇવન ધો વી આર સ્ટ્રગલિંગ, ભલે આપણે તકલીફ પડે પરંતુ આપણે સતત પ્રયત્ન કરવાનો છે અને બધા નામ ભગવાનના સાંભળવાના છે. હરે થી માંડી રામ હરે બધા 8 ને 4 8 બરાબર. તો આ એક પ્રોસેસ છે, અને એ જેમ જેમ આપણે કરીશું એમ ઓટોમેટિકલી આપણામાં ટ્રાન્સફોર્મેશન જશે, ડિટેચમેન્ટ વધતું જશે અને એટેચમેન્ટ ભગવાન તરફ વધતું જશે. આધ્યાત્મિક ગુજરાતી કરવા મેં ટ્રાય કરેલી હતી. ઓકે, કારણ કે ઇન્દ્રિય આ સંબંધમાં અસંગ શબ્દ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ઇન્દ્રિય આનંદ અથવા ભૌતિક પ્રકૃતિ પર તેને પ્રભુત્વ આપવા માટેની આસક્તિ ખૂબ જ મજબૂત છે. તેથી વ્યક્તિએ અધિકૃત શાસ્ત્રો પર આધારિત આધ્યાત્મિક વિજ્ઞાનની ચર્ચા દ્વારા અલગતા શીખવી જોઈએ. બરાબર, રેફરન્સ ટુ ધ આપણે શાસ્ત્રો અને ગુરુ, સાધુ અને શાસ્ત્ર. અને વ્યક્તિઓ કે જે વ્યક્તિઓ વાસ્તવમાં જ્ઞાન ધરાવે છે, રિયલાઇઝ સોલ છે, જે આપણા પરંપરાના ગુરુ છે, એમની પાસેથી સાંભળવું જોઈએ. ભક્તોના સંઘમાં આવી ચર્ચાને પરિણામે વ્યક્તિ પરમ પુરુષ ભગવાન પાસે આવે છે. પછી પ્રથમ વસ્તુ જે કરવી જોઈએ તે છે શરણાગતિ. એટલે આ કર્યા પછી આપણે, ઇવન ભગવાન બી કહે ને, આપણે સેકન્ડ ચેપ્ટરમાં જ છે, શરણાગતિ વગર તો તમારું સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ શક્ય જ નથી. યુ હેવ ટુ ટેક ધ શેલ્ટર. એટલે આપણે પ્રોસેસ બી એ જ છે ને, પેલા શેલ્ટર લેવાનું. બરાબર, એના પહેલા શેલ્ટર, પછી દીક્ષા, એના પહેલા પાદાશ્રય, શું કહેવાય ગુજરાતીમાં નામ ભૂલી ગયા, ઈચ્છા હોય કે ભાઈ દીક્ષા લેવાની, એસ્પાયર. યસ, એસ્પાયર, શેલ્ટર, ફર્સ્ટ ઇનિશિએશન, સેકન્ડ ઇનિશિએશન, એ રીતે. તો પ્રોસેસ ઇઝ લાઈક ધેટ. એટલે શરણાગતિ પહેલી, શરણાગતિ ટુ હોમ, સ્પિરિચ્યુઅલ માસ્ટર લોર્ડ કૃષ્ણ. ભગવદ ગીતા બી આપણે સમજવી હોય તો અર્જુનની જેમ શરણાગતિ આપણે કરીએ તો જ સમજી શકીએ. એવી રીતે કોઈ બી શાસ્ત્રો આપણે ફર્સ્ટ વી હેવ ટુ સરેન્ડર ટુ સુપ્રીમ ગોડ એન્ડ સ્પિરિચ્યુઅલ માસ્ટર. બરાબર, પરમાત્માના પરમ પુરુષ કૃષ્ણ મૂળ છે, જેમાંથી બધું ઉત્પન્ન થયું છે. તે પરમેશ્વરની કૃપા મેળવવા માટે વ્યક્તિએ ફક્ત શરણાગતિ કરવી પડશે અને શ્રવણ અને જપ વગેરે દ્વારા ભક્તિમય સેવા કરવાનું પરિણામ. So spiritual master and surrender, and he is receiving the knowledge from his spiritual master. કપિલ એમને માતાજી દેવહૂતિને જ્ઞાન આપે છે, એવી રીતે અહીંયા બી એવું જ છે ને ચિત્ર. So the process of surrender. So number 1, find one in the knowledge, એટલે કે spiritual master. બરાબર, hear from him submissively, ધ્યાનથી સાંભળવાનું, about
ધ રિલેશનશિપ બિટવીન લોર્ડ એન્ડ લિવિંગ એન્ટિટી. જે અત્યારે ભગવદ ગીતા કૃષ્ણ ભગવાને અર્જુનને કહ્યા, એ જ આપણે શિલા પ્રભુપાદે આપણને કીધી, ટ્રાન્સલેટ કરીને આપી. અને આપણે થ્રુ આપણી પરંપરા, આપણે નામાનિષ્ઠાસ પ્રભુએ અમને અમે એ કર્યું. પછી હવે અમે લોકો જસ્ટ વી આર ટ્રાઇંગ ટુ આપણે પાકું કરીએ કે આપણે એ કરીએ પ્યોરિફાઈ થવા માટે. એ જ વસ્તુ એઝ ઇટ ઇઝ, ભગવદ ગીતા એઝ ઇટ ઇઝ જે પરંપરામાં આવેલી એ જ આપણે આ રીતે. તો એમાં ક્વેશ્ચન અર્જુને બહુ બધા પૂછેલા હતા કે રિલેશન બિટવીન લોર્ડ અને લિવિંગ એન્ટિટી. સેમ વે આપણે આ રીતે સવાલ પૂછવા જોઈએ. પછી સેકન્ડ, સરેન્ડર ટુ લોર્ડ, એટલે સ્પિરિચ્યુઅલ માસ્ટરને પાસે જવાનું, બરાબર, સબમિસિવલી એની સેવા. પેલું કે ને તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા ઉપશિક્ષતિ તે જ્ઞાનમ જ્ઞાનીન તત્વદર્શિના. જે તત્વદર્શિના, જે રિયલાઇઝ સોલ છે, એમની પાસે જવા, એમની સેવા કરીને તમે નોલેજ લેવું. બીજું સરેન્ડર ટુ લોર્ડ, ભગવાનને તો સરેન્ડર બીજું હોવું જોઈએ થ્રુ ધ સ્પિરિચ્યુઅલ માસ્ટર. આપણે ડાયરેક્ટ આપણે એમ કહેતા હોય કે નહીં, મારે સ્પિરિચ્યુઅલ માસ્ટરની જરૂર નથી, હું તો ડાયરેક્ટ ભગવાન ડાયરેક્ટ કૃષ્ણ વંદે જગત ગુરુ, નો નીડ સ્પિરિચ્યુઅલ માસ્ટર. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. સ્પિરિચ્યુઅલ માસ્ટર ની હેલ્પ વગર વી કેન નોટ ડાયરેક્ટલી અન્ડરસ્ટેન્ડ કૃષ્ણ. એ આપણને અત્યાર સુધી એવું હતું, અત્યાર સુધી આપણને મતલબ એમ હતું કે સ્પિરિચ્યુઅલ માસ્ટરનો રોલ એટલો કશું નથી. પરંતુ ઇસ્કોનમાં આવ્યા પછી અને આપણે જે શાસ્ત્રો અને સ્ક્રિપ્ચર્સમાં ગયા પછી, અને ઇવન ભગવાને પોતે કીધું છે, ભગવાને પોતે ગુરુ કરેલા હતા. ભગવાનને શું જરૂર, ભગવાન પોતે જયારે કૃષ્ણ અને બલરામજી બંને સાંદીપની ઋષિ પાસે ગયા હતા અને એમણે લિટરલી એમણે એ આજે આપણને કહે છે, એમણે લાઈફમાં કર્યું છે. એવું નથી કે એમણે નથી કર્યું આપણને કહે છે, બરાબર. સો ભગવાન પોતે સ્પિરિચ્યુઅલ માસ્ટરને એક્સેપ્ટ કર્યા હતા અને એમની સેવા કરી હતી અને એમની પાસેથી નોલેજ લીધું હતું. સો એમણે જે કીધું તો પછી આપણે કેમ નહીં કરવું જોઈએ, બરાબર. તો આમ બહુ ઇમ્પોર્ટન્ટ, વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કે જે વસ્તુ ભગવાને કીધું છે. અને ગીતામાં શ્લોક બી છે કે મમ વર્તમાનું વર્તન્તે ઇતિ મનુષ્યાઃ. મનુષ્ય કોને કહેવાય કે જે મને વર્તમાન એટલે મારા વર્તનને અનુસરે, મેં જે કર્યું છે એ રીતે કરે. જે રીતે રામ ઇઝ ધ આઈડિયલ લાઈફ. કૃષ્ણએ જે રીતે કીધું કે ભાઈ હા, આપણે સ્પિરિચ્યુઅલ માસ્ટરને વી હેવ ટુ ગો ટુ ધ સ્પિરિચ્યુઅલ માસ્ટર, એમની સેવા કરવાની, એમની પાસે શીખવાનું. તો આ રીતે થ્રુ ધ સ્પિરિચ્યુઅલ માસ્ટર ઓનલી વી કેન હેવ ધ નોલેજ. ગિવિંગ. યસ પ્રભુજી, અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, કહેવાનો મતલબ કે એ તો થાય ને કે અધિકૃત પરંપરામાં આધ્યાત્મિક ગુરુ પાસે જવું જોઈએ. હરે કૃષ્ણ પ્રભુજી. યસ પ્રભુ, બે વસ્તુ. એક તો એ પરંપરા અધિકૃત હોવી જોઈએ. જે 4 યુનિવર્સિટી, હવે આપણને ખબર છે અત્યારે એટલી બધી પ્રાઇવેટ કોલેજો, એટલી બધી યુનિવર્સિટીઓ, અને અમુક તો જે ફોરેનમાં તો એટલી બધી, કેનેડામાં છે કે ન્યુઝીલેન્ડ, બધી જગ્યા, બધા કન્ટ્રીમાં ત્યાં યુનિવર્સિટીનું નામ આપણે ખબર બી નહીં હોય કે ભાઈ એની ઓફિસ ક્યાં છે, યુનિવર્સિટી છે કે નહીં. પણ લોકો એમાં જ એડમિશન પૈસા આપીને ડિગ્રી લઈ લેતા હોય. પછી ખબર પડે કે અરે આવું તો કઈ એની યુનિવર્સિટી છે જ નથી. એવી જ રીતે સ્પિરિચ્યુઅલ ની અંદર પણ એવી જ વસ્તુ છે કે વૈષ્ણવ સંપ્રદાય બેઝિકલી જે 4 ઓથોરાઇઝ યુનિવર્સિટી છે એ સિવાયનું બીજું કોઈ પણ હોય, XYZ, આપણે નામ નહીં લેતા કોઈનું, પરંતુ શાસ્ત્રમાં ક્લિયર કટ કીધું છે કે આ 4 સંપ્રદાય જે અલ્ટિમેટલી કનેક્ટેડ ટુ લોર્ડ કૃષ્ણ એ, બરાબર, જે મતલબ જે વૈષ્ણવ સંપ્રદાય જે કહે ને, એ 4 માંથી જો 5મો હોય તો ઇટ ઇઝ અનઓથોરાઇઝ, એની કોઈ વેલ્યુ નહીં. અને આપણો જે અમૂલ્ય મનુષ્ય જન્મ જે આપણને મળ્યો છે, એકચ્યુઅલી વી આર વેસ્ટિંગ. સો અનનોઇંગલી આપણે બહુ બધો ટાઈમ વેસ્ટ કરી દીધો છે. પરંતુ હવે જાગ્યા ત્યાંથી સવાર આપણને ખબર પડી કે નહીં, વી આર નાવ ધ રાઈટ હેન્ડ. આપણે હવે એટલીસ્ટ વ્યવસ્થિત હાથમાં હવે એટલીસ્ટ છે આપણે. સો નાવ વી હેવ ટુ બી વેરી ફોકસ. અને હવે આમાં કોઈ પણ ડાઉટ, કન્ફ્યુઝન હોવું નહીં જોઈએ, બરાબર. બાકી અત્યાર સુધી હું મારી પોતાની વાત કરું તો હું એમ જ કહેતો હતો કે કૃષ્ણ વંદે જગત ગુરુ, નો નીડ, જરૂર નથી સ્પિરિચ્યુઅલ માસ્ટરની. પણ આનું બીજું એક એક્ઝામ્પલ, જસ્ટ આની એનાલોજી એ રીતે હું કહું કે આપણે બહુ મોટો પાવર પ્લાન્ટ હોય ગાંધીનગર. તમે ગાંધીનગર હો ને પ્રભુ? જી પ્રભુજી. હા, તમે ગાંધીનગરમાં મોટો થર્મલ પાવર પ્લાન્ટ છે, બરાબર. અને તમારું ગાંધીનગર ઘર તો તમારા ઘરથી દેખાતો હશે. અને તમે એવું વિચારો કે ભાઈ હું તો પાવર પ્લાન્ટ ની નજીક જ રહું છું, મારે તો પાવર, હું તરત જ બલ્બ નું કનેક્શન આપી દઉં, મારા ઘરે સીધું લાઇટ આવી જશે. તો એ પોસિબલ છે? તમારા ઘરે લાઇટ લગાવવા માટે કેટલી બધી પ્રોસેસ હોય.
પાવર પ્લાન્ટ પ્રભુજી માંથી પ્રભુજી બરાબર એમ જ નોકરી હતી મારી. હરે અચ્છા કૃષ્ણ. હા તો તમને સમજવું તો બહુ ઈઝી પડી જાય કે પાવર પ્લાન્ટમાં જે માણસ નોકરી કરે એને ખબર પડે કે તમારું જનરેટર ચાલુ છે બરાબર. જનરેટર ચાલે, તમારું બોઇલર હોય, બધું હોય, તમારું જનરેટર ઓન થાય, તમારું બ્રેકર ઓન થયા પછી એ પાવર ક્યાં ટ્રાન્સફોર્મરમાં જાય, ટ્રાન્સફોર્મરમાં સ્ટેપ અપ થાય, સ્ટેપ અપ થયા પછી એ ટ્રાન્સમિશન લાઇનમાં જાય, ટ્રાન્સમિશન લાઇન થી પછી એ દૂર દૂર સુધી જાય. એ ગાંધીનગરમાં જનરેટ થયેલો પાવર તમારે સુરત સુધી પહોંચી શકે, પરંતુ પછી ત્યાં પાછું બીજું ટ્રાન્સફોર્મર હોય, એ ત્યાં સ્ટેપ ડાઉન કરે, પછી ત્યાંથી ત્યાંનું લોકલ સબસ્ટેશન હોય, ત્યાં સબસ્ટેશનમાં પાછું એક બોર્ડ હોય, ત્યાંથી પછી જેને આપણા સોસાયટીની ડીપીમાં આવે ત્યાં નાનું ટ્રાન્સફોર્મર હોય, અને ત્યાંથી પછી આપણી ડિસ્ટ્રીબ્યુશન બોર્ડમાં આપણા ઘરને ત્યાં જે સર્વિસ લાઇન થી જે પાવર આવે એની તો સેમ વે આપણી સ્પિરિચ્યુઅલ કનેક્શન બી એવું જ છે પ્રભુ, કે આપણી જે કૃષ્ણ ભગવાને એમ સમજો કે આપણો પાવર પ્લાન્ટ છે બરાબર. ત્યાંથી આપણે વાયા કૃષ્ણ ભગવાને કોને બ્રહ્માજીને નોલેજ આપેલું બરાબર. તેને બ્રહ્મ હૃદય આદિ કહેવાય પેલું કીધું ને, કે જયારે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ એમાંથી બ્રહ્માજી એ થાય તો બ્રહ્માજી સૌથી પહેલો એ એમને તો ખબર જ નથી પડે, અંધારું અંધારું હોય, શું કરવું ખબર જ નહીં પડે, તો બહુ ઉપર નીચે જવા ટ્રાય કરે પણ કઈ જ ખબર નથી પડતી. છેલ્લે ભાઈ તપ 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 એવું અવાજ આવે છે, તો એમને એટલું ઇન્સ્પિરેશન આવે છે કે ભાઈ મારે તપ કરવાનું છે, મારે ઓસ્ટેરિટી કરવાની છે. તો એમણે કેટલા વર્ષો સુધી તપશ્ચર્યા કરી, અને પછી એ તપશ્ચર્યા કરી તો પછી એમને ભગવાને હૃદયમાં નોલેજ આવ્યું. સો ડાયરેક્ટ એટલે એમને બ્રહ્માજીને જે નોલેજ આપ્યું એ પછી એમણે નારદજીને આપ્યું, નારદજીએ પછી વ્યાસજીને આપ્યું. એટલે જે ટ્રાન્સફોર્મર સિસ્ટમ જે છે ને આપણી પાવર સિસ્ટમમાં ઇલેક્ટ્રિકલમાં, એવી રીતે જનરેટર થી ટ્રાન્સફોર્મર, ટ્રાન્સફોર્મર થી ઓવરહેડ લાઇન થી બીજું ટ્રાન્સફોર્મર, પછી પાછું સબસ્ટેશન, અને એ રીતે આ પરંપરા સિસ્ટમ છે. એવી રીતે આ એક પાવર પ્લાન્ટ છે. એવી રીતે બીજો પાવર પ્લાન્ટ ધારો કે બરાબર ગાંધીનગર જે પેલો ધારો કે અમારા હજીરાનો પાવર પ્લાન્ટ છે, તો એ તમારી બીજી પરંપરા સિસ્ટમ છે. આપણી જે બ્રહ્મ મધ્વ ગૌડીય સંપ્રદાય વાળી, અને બીજી છે શ્રી કે રુદ્ર કે ફોર કુમાર વાળી. તો એ જે ચાર જે છે અલ્ટિમેટલી એ સિંક્રોનાઇઝ થાય નેશનલ ગ્રીડ જોડે બરાબર. તો નેશનલ ગ્રીડમાં જે સિંક્રોનાઇઝ થાય તો તમે એની અંદર તમે પાવર લઈ શકો. પછી તમે કે ના ના હું તો પાવર પ્લાન્ટ ની બાજુમાં જ રહું છું, તો ડાયરેક્ટ વાયર નાખીને કનેક્શન લઈ લઉં, તો એ ના ચાલે ને. એના માટે તમારે પ્રોસેસ પરંપરા થ્રુ જવું પડે બરાબર. ઇવન પછી બીજી રીતે આપણે વાત કરીએ કે આપણે બધાની ત્યાં બોલો માતાજી, સુરક્ષા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, પ્રભુજી જોડાઈ ગયા છે. અચ્છા હા. હરે કૃષ્ણ પ્રભુજી, તમે દંડવત પ્રણામ પ્રભુજી, તમે ક્લાસ કન્ટિન્યુ રાખો પ્રભુજી. દંડવત પ્રણામ. એમ આઈ ઓડિબલ પ્રભુ? હરે કૃષ્ણ. ગો હેડ પ્રભુ. યસ પ્રભુજી, એટલે મારે બીજી કોઈ ચર્ચા નથી કરવાની, તમે ક્લાસ કન્ટિન્યુ રાખો. મેં તમને એક મેસેજ મૂક્યો છે તમારા પર્સનલ મેસેજ બોક્સમાં અહીંયા ઝૂમ ઉપર. ખાસ તો આપણે બંને ઓબીએ પ્રભુજી આપણને સેન્ટ્રલ માંથી આવી ગયા છે બરાબર. એ તમને મેં સેન્ડ કર્યા છે, તમે એની એક ચર્ચા કરી લેજો પાર્ટિસિપન્ટ સાથે. અને બીજું સીબીએ ની ડેટ આપણે નક્કી કરવાની છે, અને શ્લોક એક્ઝામ ક્યારથી સ્ટાર્ટ કરશું એ તમે લોકો એમની સાથે ચર્ચા કરીને આપણે શરૂઆત કરીએ બરાબર. એટલે વિધિન મંથ આવતા મહિનો જાન્યુઆરી 1 ફેબ્રુઆરી થી ડિસેમ્બર આખો પૂરો થઈ ગયો એટલે જાન્યુઆરી, ને ફેબ્રુઆરીમાં તો આપણે સ્ટાર્ટ કરી દેવું પડે 1 ફેબ્રુઆરી થી શ્લોકની એક્ઝામ ને એવું તો. અને ઓબીએ ની ડેડલાઈન પણ તમે ત્યાં આપી શકો છો જાન્યુઆરી એન્ડ સુધીની. ઓકે, એ બધી ડેટ્સ ને બધી અત્યારે અમને ક્વેશ્ચન આપી દઉં, અને રવિવારે હું પાછું સેશન લઈને એની અંદર બધું ડેટ્સ ને બધી ફાઇનલ કરતા હું. હા બસ એટલે મેં તમને તે મટીરિયલ તો આપ્યું છે, તમારા વોટ્સએપમાં મોકલ્યું છે બંને ઓબીએ બરાબર. એ ટ્રાન્સલેટ કરીને તમે સમજાવી દેજો પાર્ટિસિપેન્ટ કે એમાં શું લખી શકાય. ઓકે. અને સીબીએ ની ડેટ તો તમારું 18મું ચેપ્ટર પૂરું થાય એટલે લાસ્ટ સેશન પછીના સેશનમાં આપણે સીબીએ લઈ શકીએ. એટલે તમે જોઈ લો તમારે હજી કેટલા સેશન જરૂરી છે આ મોડ્યુલ ફિનિશ કરવા માટે. બરાબર. તો આપણું ટાર્ગેટ ફેબ્રુઆરી 15 સુધીમાં પતાવવાનું. હા, આપણો ટાર્ગેટ એવો છે કે યાત્રા પહેલા તમારું આ મોડ્યુલ ફિનિશ થઈ જાય, તો યાત્રા પહેલા એક્ઝામ ઓબીએસ સીબીએસ શ્લોકા કમ્પ્લીટ કરીને પછી યાત્રા વૃંદાવન તરફ જઈએ. અને જો પછી તમને કન્વિનિયન્ટ ના રહેતું હોય ને એક રીતના કમ્પ્લીટ ના થતું હોય તો ફાસ્ટ ફોરવર્ડમાં જવાની જરૂર નથી પ્રભુજી આપણે. તો
એવું હોય તો પ્રભુ એક્ઝામ આપણે પછી રાખી, એમને ટાઈમ બી મળી રહે, નો ડાઉટ. જો વિલ ટ્રાય. પહેલા તો કોર્સ પતવો જોઈએ આપણો, વ્યવસ્થિત, વચ્ચે બ્રેક ના થવો જોઈએ. યસ. અને એમની તૈયારી બી પછી એમને સફિશિયન્ટ ટાઈમ બી આપણે આપીશું, નો ડાઉટ. યસ. પછી રી એક્ઝામ કરવી પડે એના કરતા બેટર દે કેન. અને ધર્મેશ પ્રભુએ જે રીતે કીધું ને, જે શ્લોકા માટે એ પણ લાઇનઅપ કરવું હોય તો એટલીસ્ટ કરી દઈએ ને, તો પછી એમને થોડો કોન્ફિડન્સ આવી જાય શ્લોક મોડે કરવામાં આ તે બધાને. બરાબર છે પ્રભુજી, બરાબર. એઝ યુ વિશ, કઈ વાંધો નથી. મેં તમને બધું મટીરિયલ મોકલી દીધું છે, એટલે પાર્ટિસિપેન્ટને થોડો સમય મળવો જોઈએ, એટલે જ આપણે અત્યારથી થોડું એમને જાણ કરી દઈએ કે તમારી CBS શ્લોકા એક્ઝામ ફરીથી નજીક આવી રહી છે, તો થોડું રીડિંગ ને એવું સ્ટાર્ટ કરી દે. અને OBA અત્યારથી લખવાનું. ઓપન બુક ક્વેશ્ચન એક જ લખવાનો હોય ને? કેટલા, 2 આપ્યા તમે? મેં જોયા 2 હોય છે પ્રભુજી, 2 હોય છે દરેક યુનિટમાં. 2 લખવાના છે, ઓપ્શન એમાં નથી હોતો ને? ના, એમાં ઓપ્શન નથી પ્રભુજી. આપણે સેન્ટ્રલ માંથી આપે એ બંને કમ્પલસરી આપણે લખવાના હોય છે. અચ્છા, એવું છે. હા. ઓકે, તો એમને હું આ ટ્રાન્સલેટ કરીને કહી દઈશ. અને એ તો ગ્રુપમાં મુકાય ને પ્રભુ, ઓપન બુક ક્વેશ્ચન્સ? હા, યસ પ્રભુજી, ગ્રુપમાં જ આપી દેવાના છે આપણે, ભક્તિ શાસ્ત્રીના ગ્રુપમાં જ. ટ્રાન્સલેટ કરીને હું મૂકી દઈશ, અને પછી ડેટ પણ એમને આપી દઈશ કે ભાઈ આટલા ટાઈમમાં એટલીસ્ટ આ ઓપન બુક તો જોઈને જ કરવાના હોય ને, એટલે વાંધો નહીં. પેરેલલી એ લોકો શ્લોક જેટલા ચેપ્ટર પતે એના જે પણ શ્લોકો એ બી મોડે કરતા જાય, અને જરૂર હોય તો આપણે પેલા ભક્તિ વૃક્ષમાં પ્રભુ બી તૈયાર છે ને પ્રભુ. ઓકે, દે વિલ ડુ સમથિંગ. ઓકે પ્રભુજી, ઓકે, પ્લીઝ ગો અહેડ પ્રભુજી. ઓકે પ્રભુ, થેન્ક યુ સો મચ. યસ પ્રભુજી, હરે કૃષ્ણ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. હા, સો આ રીતે આપણે સેકન્ડ પોઈન્ટ જે જોતા હતા, ઓથોરાઇઝ યુનિવર્સિટી, જે આપણે જે કીધું ને કે વૈષ્ણવ સંપ્રદાય જે 4 છે, 4 માંથી કોઈ એક. સુરક્ષા માતાજી, તમારો હાઈ એન્ડ્રેસ હતો, એ કહેવા માટે જ ને ખાલી? હા પ્રભુજી, એ વખતે જ કરે તો લોઅર કરી દીધું. સો મતલબ આ 4 માંથી કોઈ એક સંપ્રદાયમાં આપણે એની પરંપરા સિસ્ટમમાં જોડાયેલા હોય તો વી આર ઓન ધ રાઈટ પાથ, એટલે મતલબ રાઈટ હેન્ડ. આઈધર આપણી આ બ્રહ્મ મધ્વ ગૌડીય, અથવા તો કુમાર વાળા સંપ્રદાય, શ્રી સંપ્રદાય અને રુદ્ર સંપ્રદાય. સો એ અલ્ટિમેટલી વૈષ્ણવ, દે આર કોલ્ડ વૈષ્ણવ સંપ્રદાય. ઓકે, તો આમે એનાલોજી આ તો કશે છે નહીં, પણ આ તો મેં ઇલેક્ટ્રિકલ, આ પ્રભુએ કીધું ને કે હું બી ઇલેક્ટ્રિકલમાં હતો, મને મેં શાંતિથી ક્યારેક બેઠો તો મેં આ રીતે કોરિલેટ કરી દીધું. તો સિસ્ટમ આ રીતે જ છે એમ. પણ કોઈ જગ્યાએ આ રીતે રેફરન્સ નથી, એટલે આ તો અનઓફિશિયલ છે. એનીવેઝ, સરેન્ડર ટુ લોર્ડ, બરાબર, થ્રુ ધ સ્પિરિચ્યુઅલ માસ્ટર. એટલા માટે આ સ્પિરિચ્યુઅલ માસ્ટર ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે આપણને એટલે કે ઇનિશિયેશન લઈએ એટલે ફોર્મલી કનેક્ટેડ ટુ ધ પરંપરા સિસ્ટમ. જે દીક્ષા, શિક્ષા ગુરુ નું કામ શું? શિક્ષા ગુરુ તો આપણે બહુ બધા હોઈ શકે, બરાબર, પરંતુ દીક્ષા ગુરુ એ આપણને ફોર્મલી પરંપરા સાથે જોડવાનું કામ એ કરે, રિસ્પોન્સિબિલિટી લે. આપણા કર્મો ના જે ફળ છે, બધા કર્મો જે છે ન્યુટ્રલાઇઝ કરી નાખે. એટલા માટે ઇનિશિયેશન બધાએ લેવું જોઈએ. ઓકે, ગિવિંગ અપ ધ ફોલ્સ પ્રેસ્ટીજ ધેટ વી આર ધ લોર્ડ ઓફ ધ મટીરિયલ નેચર. એટલે આપણે આપણી જે ફોલ્સ પ્રેસ્ટીજ, આપણે જે ખોટો ઈગો હોય ને કે ભાઈ આપણે આ મટીરિયલ, આનું બધું, એ બધું છોડ દેવું જોઈએ ખરેખર. અને બીઇંગ ફ્રી ફ્રોમ ઇલ્યુઝન, માયા, બરાબર, જે કહે ને ઇલ્યુઝન થી આપણે ફ્રી. અને ગિવિંગ અપ ધ ફોલ્સ એસોસિએશન, ને આપણો અસત્સંગ ત્યાગ, આપણો ત્યાગ કરી દેવો જોઈએ, અસત્સંગ. બીઇંગ ફ્રી ફ્રોમ ડ્યુઆલિટીઝ, એટલે જે સુખ દુઃખ નામ, એ બધું એના જેટલી પણ ડ્યુઆલિટીઝ છે બધી, ઠંડી ગરમી તાપ, એ બધું આપણે આવી ગયું સેકન્ડ ચેપ્ટરમાં, 12મા ચેપ્ટરમાં બહુ બધી જગ્યાએ હતી. સો આ બધી એટલે એના માટે આપણે સરેન્ડર ટુ લોર્ડ. સો ઇન શોર્ટ, આપણે ઇવન આપણે હરે કૃષ્ણ મહામંત્ર છે, એ પણ બેઝિકલી શું છે કે આપણે ભગવાન અને રાધા રાણીને આપણે એ જ પ્રે કરીએ છીએ, બરાબર, કે મને હરે કૃષ્ણ એટલે કૃષ્ણ એટલે લોર્ડ, બરાબર, કે મને કૃષ્ણ જોડે કનેક્ટ, અથવા મને એમની સેવા આપો. અને હરે રામ, રામ એટલે બલરામજી, જે આપણા આદિ ગુરુ કહેવાય, સ્પિરિચ્યુઅલ માસ્ટર, બરાબર. તો 2 રસ્તા, એક તો સ્પિરિચ્યુઅલ માસ્ટર એટલે રાધા રાણીને આપણે 2 પ્રે, એક તો બીકોઝ ઓફ ધ મર્સી ઓફ રાધા રાણી ઓનલી આપણને સ્પિરિચ્યુઅલ માસ્ટર મળે, અને because of spiritual master only we can go or we can serve the Lord Krishna also. તો આપણે જે પ્રે કરીએ, આપણે જે ચેન્ટિંગ કરીએ છીએ, બેઝિકલી આપણે એટલે જે કહીએ ને કે આપણે ચેન્ટિંગ ખાલી મિકેનિકલ નહીં હોવું જોઈએ, ખરેખર એમાં ઇન્ટેન્સ પ્રેયર હોવી જોઈએ. એટલે એનીવે ધીરે ધીરે આવશે. પહેલા તો આપણે 2 જ કામ કરવાનું, સાંભળવાનું, બોલવાનું, એટલે ઓટોમેટિક ધીરે ધીરે જેમ જેમ આપણે કરતા જઈશું એમ પછી રિયલાઇઝેશન અને
ઓટોમેટિક આપણને મળતું જાય, બરાબર. તો આ રીતે then one attains the eternal abode from which have gone one never, એટલે ત્યાં આધ્યાત્મિક જગતમાં ગયા પછી પાછા કોઈ આવતા નથી. એટલે આ જે પરમેનન્ટ ટેમ્પરરી જે મટીરિયલ જગત જે છે એમાંથી આપણે પરમેનન્ટલી કેન. પછી બીજું 15.6 ન તદ્ભાસયતે સૂર્ય. આપણે ખબર છે ભૌતિક આધ્યાત્મિક જગત કેવું છે કે ત્યાં આગળ સૂર્ય ચંદ્રની જરૂર નથી, બરાબર. ત્યાં એ સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે. તો વોટ ઇઝ આપણી મૂર્ખાઈ શું છે? વોટ ઇઝ ધીસ ફૂલિશનેસ? તો કે વાય શુડ વી પે ઇલેક્ટ્રિસિટી? અહીંયા આપણે રહીએ તો આપણે દર મહિને ઇલેક્ટ્રિસિટી બિલ આપવું પડે. શું કામ? કે રાત અંધારું થઈ જાય અને આપણે જે લક્ઝરીઝ આઇટમ જે બધી છે બધી રન ઓન ધ ઇલેક્ટ્રિસિટી. તો આપણી એના માટે પણ આ બધી વસ્તુ ત્યાં આગળ આધ્યાત્મિક જગતમાં જરૂર જ નથી, કારણ ત્યાં બધું સેલ્ફ ઇલ્યુમિનેટેડ છે બધું, ત્યાં કઈ જરૂર નથી. તો સ્પિરિચ્યુઅલ જગત ઇઝ નોટ લાઇટન બાય ધ સન મૂન બીકોઝ એવરીવન ઇઝ એફલ્જન્ટ. બધા ભગવાન જેવા છે ને ત્યાં એમનું જે બધા જેવું ભગવાનનું ફોર્મ છે અને ભગવાનના જે રીતે ક્વોલિટીઝ છે એ બધાનું હોય, એટલે તમારે ત્યાં લાઇટ વાઇટ ની કઈ જરૂર નથી. સો ધેરફોર ધેર ઇઝ નો નીડ ઓફ ધીસ થિંગ્સ. એટલે સન મૂન અને ઇલેક્ટ્રિસિટીની ત્યાં જરૂર નથી. ધીસ ઇઝ નો ઇગ્નોરન્સ, ધેર ઇઝ નો સ્કેર્સિટી. ત્યાં આગળ કોઈ ઇગ્નોરન્સ નથી, ત્યાં કોઈ અછત નથી અને ત્યાં કોઈ મિઝરેબલ કન્ડિશન્સ નથી. સો સત ચિત આનંદ, એવરીવન ઇઝ હેપી, એવરીવન ઇઝ બ્લિસફુલ અને એવરીવન ઇઝ એટર્નલ. તો શ્રીમદ ભાગવતમ નાઇરોબી. The qualities of spiritual world, કૃષ્ણ લોકો અને ગોલોકા વૃંદાવન. બીજું એટલે એ જ છે કે ત્યાં બીજું શું હોય છે ક્વોલિટી? આધ્યાત્મિક વિશ્વના ગુણો, એટલે કે કૃષ્ણ લોક અને ગોલોક વૃંદાવનમાં આધ્યાત્મિક જગત વર્ણનનો હેતુ શું છે કે વ્યક્તિએ આ માહિતીથી મોહિત થવું જોઈએ, એટલે આપણને એટ્રેક્શન થાય, એટલા માટે અહીં કરી છે. તેણે પોતાને તે શાશ્વત વિશ્વમાં સ્થાનાંતરિત કરવાની અને વાસ્તવિકતાના ખોટા પ્રતિબિંબમાંથી બહાર કાઢવાની ઈચ્છા રાખવી જોઈએ. એટલે આપણને અત્યાર સુધી ઇવન આઈ ડોન્ટ નો ઇસ્કોન સિવાય બીજા કોઈ જગ્યાએ આવો કોન્સેપ્ટ કે કોઈ નોલેજ હોતું નથી કે આવી રીતે ગોલોકા વૃંદાવન હોય છે, બરાબર. વૈકુંઠ બધા કહે છે કે વૈકુંઠ પણ આ રીતે સિસ્ટમેટિક સૌથી ટોપમોસ્ટ કૃષ્ણનો ગોલોક, પછી વિષ્ણુ લોક, પછી મહેશધામ અને પછી આખું આ ભૌતિક જગત, આ ટાઈપનું ખરેખર આ નોલેજમાં ઇસ્કોનમાં ને અહીંયા આવ્યા પછી જ આપણે કેટલી બધી ક્લેરિટી આવી એમ. બાકી પહેલા તો કઈ જ ખબર નથી આપણને, બરાબર. પરંતુ જો કૃષ્ણ ભાવનામૃતમાં લે ધીમે ધીમે અલગ થવાની સંભાવના વ્યક્તિએ પોતાના ભક્તો સાથે, એટલે ડિવોટીઝ એસોસિએશન એવો કૃષ્ણ ભાવનામૃતમાં છે, અને વ્યક્તિએ કૃષ્ણ ભાવનામૃતના સમર્પિત સમાજની શોધ કરવી જોઈએ અને ભક્તિ કેવી રીતે કરવી જોઈએ તે શીખવું જોઈએ. મતલબ ઇન શોર્ટ તમારી સાધના અને એના માટે જે રિક્વાયરમેન્ટ છે, ડિવોટી એસોસિએશન, બરાબર, ટેમ્પલની વિઝિટિમાં અથવા તો જ્યારે લવ માત્ર સાધુ સંઘ, ત્યારે પણ ઓપોર્ચ્યુનિટી મળે ત્યારે તમારે સાધુ સંઘની એ ઓપોર્ચ્યુનિટી છોડવી નહીં. એના માટે જ આપણે યાત્રાને હાથે બધું વી શુડ ગો ધેર રેગ્યુલર. તો આ રીતે તો એક્ટિવિટી છે, પણ હવે અત્યારે તો આ રીતે ઇન્ટ્રોડક્શન 1 થી 6 શ્લોક જે આપણે કીધા, બાકીનો જે પાર્ટ જે છે આપણે આવતીકાલે પરમ દિવસે રવિવારે તો વાંધો નહીં ને, બધાને કોઈને કન્સ્ટન્ટ નથી ને, આપણે રેગ્યુલર. આ તો વચ્ચે બે બ્રેક થઈ ગયેલા ને મારા, તો એટલા માટે કોમ્પન્સેટ કરવા માટે તો હું મને પ્રભુએ જે મોકલું છે એ જોઈ લઉં છું, પછી આપણે ડિસ્કસ કરીશું એને. પ્રભુજી, યસ, મેં સ્ક્રીનશોટ પાડ્યા એ છે, કયા ગ્રુપમાં મૂકું? ભક્તિ વિરક્ષામાં મૂકું કે? હા,